તો શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન મેંગલુરુ તરફથી હું તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું અને દ્રઢ અને નિશ્ચયથી જોડાવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. હરે કૃષ્ણ બધાને. ઓમ અજ્ઞાનતિમિર હરે કૃષ્ણ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્મૈ શ્રી ગુરવે નમઃ. श्री चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानांजन शलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्री गुरवे नमः. श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देवं श्रीराधा कृष्णपादान् सहगण ललिता श्री विशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिका कान्त राधाकान्त नमोस्तुते. तप्त काञ्चन गौरांगी राधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. श्री कृष्ण चैतन्य प्रभो नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण माताजी. तो આજનો હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તો આજનો અધ્યાય 3 કર્મયોગ. ખૂબ સરસ અધ્યાય છે. આજના અધ્યાયમાં ભગવાન આપણને નિષ્કામ કર્મયોગ સમજાવશે. ખૂબ સરસ રીતે ભગવાને આ અધ્યાયમાં જ્ઞાન આપ્યું છે. પહેલા જે ગીતાના 6 અધ્યાયો છે કર્મયોગ છે. 1 થી 6 અધ્યાય કર્મયોગ, 7 થી 12 ભક્તિયોગ અને 13 થી 18 જ્ઞાન યોગ. તો ભગવાને આમાં કર્મયોગ 1 થી 6 અધ્યાયમાં કર્મયોગ, કર્મ દ્વારા ભક્તિ કેવી રીતે ભક્તિમાં આગળ આવવું એ ભગવાને આપણને સમજાવ્યું છે. તો પહેલા અધ્યાયનું નામ શું હતું? હરે કૃષ્ણ. અર્જુનનું સૈન્ય નિરીક્ષણ. યસ, ખૂબ સરસ. અને બીજા અધ્યાયનું નામ શું હતું? ગીતાનો સાર. યસ, ગીતાનો સાર. યસ. અને આજનો જે અધ્યાય છે એ 3 કર્મયોગ. યસ, ખૂબ સરસ. તો અધ્યાય 1માં અર્જુનના ન લડવાના કારણો કયા કયા હતા? હરે કૃષ્ણ. કુટુંબની વિમુખતા, અનિશ્ચિતતા, કરુણા, પરિવારનો વિનાશ, પાપી પ્રતિક્રિયાનો ડર. યસ, ખૂબ સરસ. અને આપણે બીજા અધ્યાયમાં ભગવાનની અનુભૂતિના તબક્કાઓ જોયેલા હતા. કયા કયા હતા? બીજા અધ્યાયમાં ભગવાનના અનુભૂતિના બ્રહ્મ, પરમેશ્વર અને ભગવાન. બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. યસ, ખૂબ સરસ. અને બીજી પણ એક વ્યાખ્યા જોઈતી, 2 રીતે વ્યાખ્યા જોઈતી ભગવાનની. સચ્ચિત અને આનંદ. હા, સતચિત આનંદ બરાબર છે, પણ ભગવાનની 2 રીતે વ્યાખ્યા જોઈતી. એ તો ભગવાનની અનુભૂતિના તબક્કા થઈ ગયા, સતચિત અને આનંદ. બીજી એક વ્યાખ્યા પણ ભગવાનની જોઈતી. હરે કૃષ્ણ. ગાયો અને આપણી ઇન્દ્રિયોને ગાયો અને ગાયોના ગોવાળ. યસ, 6 ઈશ્વર્યો કયા કયા હતા? અને એને 6 ઈશ્વર્યોની વ્યાખ્યા જોઈતી આપણે. ભગવાનની વ્યાખ્યા 6 ઈશ્વર્યો જેમાં હોય એને ભગવાન કહેવાય. 6 ઈશ્વર્યો કયા કયા? હરે કૃષ્ણ. સુંદરતા, ખ્યાતિ, જ્ઞાન, ત્યાગ. પછી જ્ઞાન, સૌંદર્યતા અને વૈરાગ્ય. ખૂબ સરસ. તો આજે 6 ઐશ્વર્યો ભગવાનમાં જેમાં હોય એને ભગવાન કહેવાય. તો એ ભગવાનની વ્યાખ્યા આપી હતી કોને? હરે કૃષ્ણ. કોને આપી હતી? યસ, પરાશર મુનિએ. અને
કયા પુરાણમાં આપે છે? એમને કયું પુરાણ લખેલું પરાશર મુનિએ? વિષ્ણુ પુરાણ. યસ, વિષ્ણુ પુરાણ. અને વિષ્ણુ પુરાણમાં ભગવાનની વ્યાખ્યા જે છે એ પરાશર મુનિએ. અને પરાશર મુનિ કોણ છે? વ્યાસજીના પુત્ર. યસ, વ્યાસજીના પુત્ર. હા, વેદવ્યાસના પિતા છે પરાશર મુનિ. વેદવ્યાસજીના પિતા પરાશર મુનિ. અને પરાશર મુનિએ આ વિષ્ણુ પુરાણમાં આપણને આ વ્યાખ્યા આપી, ભગવાનની વ્યાખ્યા કરી એમને. તો આ રીતે ભગવાન જે છે આપણે ખૂબ સરસ આપણા શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન મેંગલુરુ રાધા ગોવિંદાના ભગવાનના ચરણોમાં વંદન કરીને આજના અધ્યાયની શરૂઆત કરીએ. તો આજનો અધ્યાય છે કર્મયોગ. તો પહેલા અધ્યાયમાં ભગવાને ન લડવાના કારણોમાં ભગવાને આપ્યું, કરુણાનો જવાબ આપ્યો કે ભાઈ આત્માનું ગુણાતીત જ્ઞાન આપ્યું, આપણે શરીર નથી આત્મા છીએ એ ભગવાને સમજાવ્યું. એ પછી ભગવાને કોઈ આનંદ નથી ના આન્સરમાં ભગવાને કીધું કે ભાઈ તને તો સ્વર્ગ મળવાનું છે, તું જેને કહેવાય કે જીતીશ તો પૃથ્વીનું સામ્રાજ્ય મળશે, અને હારીશ તો તું સ્વર્ગમાં જવાનું. તો તારા હાથમાં તો બે હાથમાં લાડુ જ છે. એ પછી પાપી પ્રવૃત્તિઓના ડરમાં ભગવાને સમજાવ્યું કે ભાઈ ભક્તિ પ્રવૃત્તિ જે હોય છે એ પાપ રહિત હોય છે. અને ભગવાને 2.41માં ભગવાને કીધું કે ભોગ અને ઐશ્વર્યમાં જો તું રચોપચો રહીશ તો તારું ભગવાનમાં મન એકાગ્ર થશે નહીં. અને જેને કહેવાય કે ભગવાનમાં મન એકાગ્ર કરેલી જે ચેતનાવાળા ભક્ત હોય છે એને ભગવાને સ્થિર ધીર મુનિ કીધા. અને ભગવાને વંશનો વિનાશ એટલે કૌટુંબિક પરંપરાઓ માટે ભગવાને સમજાવ્યું કે ભાઈ જેને કહેવાય કે આ તું બેડ એક્ઝામ્પલ બનીશ, અને બેડ એક્ઝામ્પલ બનીશ તો પછી જેને કહેવાય કે આવનારી પેઢીઓ પણ એનું અનુકરણ કરશે, અને એ અનુકરણ કરશે અને સમાજમાં જેને કહેવાય કે આવનારી જે પેઢીઓ છે વર્ણશંકર પ્રજા ઉત્પન્ન થશે. અને તું આ બેડ એક્ઝામ્પલ જ બનીશ એટલે તું વર્ણશંકર પ્રજા ન થવા માટેનું તું ઉદાહરણ બન. યુદ્ધને ટાળવા બદલનું જેને કહેવાય ને કે કાયર, જે તને જે કાયર કહેશે ભક્તો અને જે બીજા લોકો છે તને કાયર કહેશે, એટલે એવું તું ઉદાહરણ રૂપ નહીં બન. તો આપણે અહીંયા જેને કહેવાય ને કે કૌટુંબિક પરંપરા માટે ભગવાને સમજાવ્યું કે વર્ણશંકર પ્રજા ઉત્પન્ન ન થવા બદલ તું આદર્શ ઉદાહરણ બન, એવું ભગવાને સમજાવ્યું. એ પછી આપણે આજનો જે અધ્યાય છે ત્રીજો, એમાં એક અને 2 શ્લોકમાં અર્જુનજીની મૂંઝવણ આવે છે કે ભાઈ મારે યુદ્ધ કરવું કે યુદ્ધનો ત્યાગ કરવો. યુદ્ધ કરવું એટલે કે મારે કર્મ કરવું કે પછી ત્યાગ કરવો. પછી 3 થી 16 જે શ્લોક છે એમાં ભગવાને ત્યાગ દ્વારા અને કર્મ કરવાનું કીધું. એટલે નિષ્કામ કર્મયોગ સમજાવશે ભગવાન. નિષ્કામ આપણે કર્મના પ્રકારો જોયા હતા. હરે કૃષ્ણ. એકવાર આપણે જેને કહેવાય કે રિફર કરી લઈએ, કર્મના પ્રકારો આપણે જોયા હતા. કયા કયા હતા? હરે કૃષ્ણ. વિકર્મ કર્મ, નિષ્કામ કર્મ, અકર્મ, સકામ કર્મ. યસ, ખૂબ સરસ. તો વિકર્મ, 1 મિનિટ હવે સોનલ માતાજી આપણે બીજાને કોઈને ચાન્સ આપીશું. તો વિકર્મ એટલે શું? હરે કૃષ્ણ. કેમ કે આજના અધ્યાયમાં કર્મ માટે આપણે સમજવાનું છે. જો આ કર્મ નહીં આપણે લેવલ 1માં ખૂબ સરસ રીતે સમજ્યા છીએ કર્મ માટે, તો આ પાછું રિફર કરવું જરૂરી છે. કેમ કે આજે બધું આ કર્મયોગ છે. આજનો અધ્યાય જે છે કર્મયોગ છે. તો વિકર્મ એટલે શું? હરે કૃષ્ણ. કોણ કહેશે? હરે કૃષ્ણ. હેન્ડ રેઝ કરો. હરે કૃષ્ણ. હેન્ડ રેઝ કરો એટલે આપણે એ રીતે આન્સર લઈએ. યસ અજય પ્રભુ. જે ધર્મ વિરોધી હોય ને એવા, એનું કોઈ ધર્મના વેદોમાં કઈ ઉલ્લેખ ન હોય એવા કર્મ. હા, વેદોમાં ઉલ્લેખ ન હોય એવા કર્મો નહીં. વેદોમાં તો ઉલ્લેખ કરેલો છે કે આપણે કયા કર્મ કરવા જોઈએ, બરાબર ને? કે વેદોમાં તો જણાવ્યું છે, પણ આપણે જે વેદો અને શાસ્ત્રોમાં જણાવ્યા પ્રમાણેના કર્મો કરતા નથી, તો એટલે કે ટોટલી પાપપૂર્ણ કર્મો, કે આપણે શાસ્ત્રોના નિયમોને અનુસરતા નથી, તો એને વિકર્મ કહેવાય. એટલે કે ટોટલી ખરાબ કર્મો આપણે જે પણ ભૌતિક જગતમાં રહીને આપણે શાસ્ત્રોના નિયમોને અનુસરીને કરતા નથી જે પણ કર્મો, તો એ વિકર્મ કહેવાય છે. તો આ ખૂબ જરૂરી છે કર્મના પ્રકારોને સમજવા માટે. યસ, ઓકે. એ પછી આવે છે કર્મ. કર્મ એટલે શું? હરે કૃષ્ણ. ઓકે, હેન્ડ રેઝ છે ગાયત્રી માતાજીનો. યસ માતાજી.
હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. યસ આપણે માતાજી. ફળની આશાથી રાખીને જે કામ કરીએ ફળની આશા રાખીને કામ કરીએ તો એ તો આપણે સકામ કર્મ થઈ ગયા કહેવાય. ભૌતિક જગતમાં રહી અને આપણે ફળની આપણે જે રેગ્યુલર જે કામ આપણે ઘરના બધાની સેવા ને જે કરતા હોઈએ એ કર્મ કહેવાય છે. હા બરાબર છે. જે નોકરી આપણે કરતા હોઈએ બધાનું. ઓકે ઓકે, હવે બીજા કોઈને કંઈ કહેવું છે ને તો આપણે એકવાર સોનલ માતાજીને બી ચાન્સ આપીએ. ઓકે સોનલ માતાજી બોલો. કર્મ એટલે શું? નિસ્વાર્થ ભાવે કરીએ એને કર્મ કહેવાય. એક મિનિટ, કોણ બોલ્યું? હરે કૃષ્ણ. સોનલ. ઓકે, નિસ્વાર્થ ભાવે કરીએ. ઓકે, પછી રાજેશ્વરી માતાજીનો હેન્ડ રેઝ છે. હરે કૃષ્ણ માતાજી. યસ માતાજી. કર્મ એટલે શું? કર્મ એટલે આપણે જે ભૌતિક કાર્ય કરીએ એ સકામ એ આપણા કર્મ છે. સકામ કર્મ એટલે કે આપણે કોઈ ઈચ્છાથી કરીએ અને નિષ્કામ કર્મ એટલે કોઈ બી ફળની આશા વગર જે કરીએ તે નિષ્કામ કર્મ. હા, આવું હું સમજી છું માતાજી. આગળ આપ સમજાવ્યા. ઓકે, તો આ ખૂબ જરૂરી છે આજના અધ્યાય માટે સમજવું કર્મના પ્રકારો. મેં પહેલા પણ ઉલ્લેખ કર્યો હતો. તો વિકર્મ એટલે શાસ્ત્રોના નિયમોને જો આપણે અનુસરતા નથી અને એ પ્રમાણે આપણે જે પણ અહીંયા ભૌતિક જગતમાં રહીને કર્મો કરીએ છીએ એટલે એ ટોટલી એમ કહેવાય કે ભાઈ શાસ્ત્રોના નિયમોને પ્રકૃતિના કાયદાઓનું આપણે ભંગ કરીએ છીએ, તો એ વિકર્મ કહેવાય. એ પછી કર્મ, તો ભૌતિક જગતમાં રહી અને આપણે જેને કહેવાય કે સારા કર્મો કરીએ તો એ કર્મમાં આવે. એ પછી આવે છે કે સકામ કર્મો. તો સકામ કર્મો એટલે કે આપણે જેને કહેવાય કે ભાઈ આપણે ભૌતિક જગતમાં મટીરિયલ વર્લ્ડમાં આપણે અહીંયા અત્યારે રહી રહ્યા છીએ અને રહી રહીને આપણે જે શરીરની ઈચ્છાઓ ઇન્દ્રિય તૃપ્તિ માટે થઈને અને પછી આપણે જે કર્મ કરીએ અને એ પણ કર્મો કેવા કે ભાઈ કોઈ ઈચ્છા સાથે, તો એ સકામ કર્મો આવે. સકામ કર્મ કહેવાય. કામ એટલે ઈચ્છા અને સકામ એટલે ઈચ્છાઓ સાથે કરેલા જે કર્મ હોય એ સકામ કર્મ. એ પછી આવે છે નિષ્કામ કર્મ. તો નિષ્કામ કર્મ એટલે કે આપણે જે ભગવાન માટે જે કર્મ કરીએ, ભગવાનની પ્રસન્નતા અર્થે જે પણ કોઈ કર્મ કરીએ પણ એમાં પણ કોઈ ઈચ્છા ન હોવી જોઈએ. જો ઈચ્છા સાથે કરીએ છીએ તો એ વ્યર્થ છે. તો નિષ્કામ કર્મ ક્યારે કહેવાય કે જ્યારે આપણે ફળની ઈચ્છા રાખતા નથી અને જે કહેવાય કે ફળની ઈચ્છા રાખ્યા વગર આપણે જે ભગવાન માટે કર્મ કરીએ એને નિષ્કામ કર્મ કહેવાય. તો આ રીતે જેને કહેવાય કે કર્મના પ્રકારો આપણે જોયા. કર્મ, વિકર્મ, અકર્મ અને અકર્મ એટલે આપણે જે ભગવાન માટે કર્મ કરીએ. આપણે હવે ક્યારેક એવું થાય કે ભગવાન માટે પણ કર્મ કરીએ તો આપણે ક્યારેક ભગવાનને કહી દઈએ કે ભાઈ એ ભગવાન આ આપી દે, પેલું આપી દે. ભગવાન મારો જેને કહેવાય ને કે દીકરો પાસ થશે તો હું તને આટલો ચઢાવો કરીશ ને આટલી મીઠાઈ નું જેને કહેવાય કે ધરાવીશ ને આપણે જે એ બધી ઈચ્છાઓ જે હોય છે, તો ભગવાન માટેના જે પણ કંઈ ભક્તિમય કર્મ કરીએ તો એ અકર્મમાં આવે. પણ અને નિષ્કામ કર્મ એટલે જેને કહેવાય કે ફળની કોઈ ઈચ્છા રાખવાની જ નથી અને જેને કહેવાય કે સ્વાર્થ, કોઝલેસ, જેને કહેવાય ને કે આપણે સ્વાર્થ વગરની, તો એ નિષ્કામ કર્મ કહેવાય. તો આ રીતે આપણે આજે 3 થી 16 શ્લોક જે છે ત્યાગ જ્ઞાન યોગ ભગવાન આપણને સમજાવ્યો છે, એટલે કે નિષ્કામ કર્મયોગ અને ભક્તોએ કર્મકાંડથી કર્મયોગ તરફ કેવી રીતે જવું એ આપણે ભગવાને સમજાવ્યું છે. 17 થી 35 શ્લોકમાં અર્જુનજીનો ત્યાગ માટે લાયક હોય તો પણ તેને સાચું ઉદાહરણ પૂરું પાડવા માટે નિષ્કામ કર્મયોગ કરવો જોઈએ એવું આ અધ્યાયમાં ભગવાને સમજાવે છે. અને 36 થી 43માં વાસના યોગના માર્ગ પર એક પ્રચંડ દુશ્મન છે, તેથી વ્યક્તિ ઇરાદાપૂર્વકની એટલે કે ભગવાને જેને કહેવાય ને કે બુદ્ધિ યોગ આપ્યો છે. તો આજનો જે અધ્યાય છે આપણે શરૂઆત કરીએ તો હવે જે અર્જુનજી જે છે મૂંઝાણા છે કે મૂંઝાયા છે. તો કેવી રીતે કે ત્યાગ કરવો મારે કે કર્મ કરવું જોઈએ. તો ત્યાગની વ્યાખ્યામાં એ અર્જુનજીની બુદ્ધિ એમ કહી રહી છે કે ભાઈ આ જે શરીરની ઈચ્છાઓ માટે થઈને એ ન લડવાના એમને કારણો આપ્યા છે. તો હવે અહીંયા જે અર્જુનજી છે જે મૂંઝાઈ ગયા છે ભાઈ, કે બીજા અધ્યાયમાં પણ ભગવાને શું કીધું કે મૂંઝાયા કેમ કે ભગવાને બુદ્ધિ યોગ આપ્યો. પહેલા તો આત્માનું ગુણાતીત જ્ઞાન આપ્યું. એ પછી ભગવાને કીધું કે ભાઈ
સકામ કર્મ પણ કરીએ, આ ભોગ ઐશ્વર્યમાં તું પડ્યો રચો પચો રહીશ તો પછી તું ભગવાનમાં મન એકાગ્ર થઈ શકશે નહીં. એ પછી ભગવાને બુદ્ધિ યોગ આપ્યો અને બુદ્ધિ યોગમાં ભગવાને કીધું કે ભાઈ સ્વલ્પમ અપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયા, કે ભગવાન માટે નાનામાં નાની કરેલી સેવા પણ જેને કહેવાય કે મોટામાં મોટા ભયથી બચાવે છે. આપણે અધ્યાય 2 માં જોયેલું. એ પછી ભગવાને કીધું, એટલે જેને કહેવાય ને કે એ પછી ભગવાને થોડું નિષ્કામ કર્મ માટે પણ બીજા અધ્યાયમાં સમજાવેલું. હવે ભગવાને તો એકદમ પ્રોપર પર્ટિક્યુલર બધું સમજાવ્યું, પણ જેને કહેવાય કે અર્જુનજી જે છે મૂંઝાયેલા છે, મૂંઝવણમાં છે અહીંયા. એટલા માટે એમને જેને કહેવાય ને કે આખા બધું જેને કહેવાય કે ભગવાન જે પણ સમજાવે છે ને એ બધું એમને દ્વિઅર્થી લાગે છે, કે ભગવાન આમ જવું કે આમ જવું, આ રસ્તે જવું, રાઈટ જવું, લેફ્ટ જવું. એટલે જેને કહેવાય ને કે ટોટલી મૂંઝાઈ ગયા છે. એટલે હવે અહીંયા જે ભગવાનને પૂછી રહ્યા છે કે ભાઈ મારે ત્યાગ કરવો કે કર્મ કરવું. તો હવે ભગવાનને કહે છે કે ભાઈ તમે એક જ મને કહો, તદ એકમ વદ. ભગવાનને કહે છે અર્જુનજી કે હવે તમે મને એક જ વસ્તુ કહો કે ભાઈ મારે કઈ બાજુ જવું. તો ભગવાન જે છે 11 થી બીજા અધ્યાયમાં 11 થી 30 શ્લોકમાં ભગવાને આત્માનું ગુણાતીત જ્ઞાન આપ્યું. એટલે હવે એમને એમની બુદ્ધિ જે છે એ હવે એમ કે છે, હવે આ અર્જુનજી જે છે બુદ્ધિને હોશિયારી સમજ્યા છે. બુદ્ધિ યોગ જે ભગવાને સમજાવ્યો એમાં ભગવાનને એ જેને કહેવાય કે હોશિયારી સમજ્યા, અને એ હોશિયારીમાં એવું સમજ્યા કે ભાઈ હવે આત્મસમર્પણ, ભગવાને આત્માનું જ્ઞાન આપ્યું એટલે ભાઈ આત્મસમર્પણ કરવું, આત્મસંયમી થવું કે પછી મારે બીજો રસ્તો જે અપનાવ્યો નિષ્કામ કર્મયોગ તરફ જવું. તો એમાં જે છે કે ભગવાન અર્જુનજી જે છે એ મૂંઝાણા છે અને આજે કર્મયોગની શરૂઆત થઈ છે. તો જેને કહેવાય કે આત્માનું ગુણાતીત જ્ઞાન આપ્યું 11 થી 30 શ્લોકમાં. પછી બુદ્ધિ યોગ આપ્યો, બુદ્ધિ દ્વારા ઇન્દ્રિય નિગ્રહ કરવાનું કીધું, અને એ બીજું પણ એ કીધું કે ભાઈ સકામ કર્મમાં પરોવાયેલો રહીશ તો તું ભગવાનમાં મન એકાગ્ર નહીં કરી શકે, અને નિષ્કામ કર્મ પણ થોડો સમજાવ્યો. તો આ બધું દ્વિઅર્થી શબ્દને જેને કહેવાય કે એમને મહત્વ આપ્યું. એટલે એમને મૂંઝાયેલા છે એટલે એમને એમ લાગ્યું કે ભાઈ આ તો બધું દ્વિઅર્થી છે, એટલે જેને કહેવાય ને કે અહીંયા જવું પેલે જવું, એટલે એમને કઈ રસ્તો સૂઝતો નથી. તો અહીંયા ભગવાન કહે છે કે એટલે મતી મારી ગઈ છે એવું ભગવાનને કહે છે. તો એટલે અહીંયા નિષ્કામ કર્મ ભગવાને આપણે એક ઉદાહરણ જોઈએ તો જે હનુમાનજી જે છે એ એમને નિષ્કામ કર્મ કર્યું છે ભગવાનની સેવા માટે. ભગવાને હવે જો લંકા જીતી અને લંકાને કેવું કે એમની પૂંછ દ્વારા એમને લંકાને આગ ચાંપેલી હતી અને લંકા જેને કહેવાય કે ભડકે બળી રહી હતી. તો આ જે હતો હવે ભગવાન માટે થઈ અને એમને જેને કહેવાય ને કે હનુમાનજીનો જે ક્રોધ હતો એ પણ આધ્યાત્મિક થયો છે. તો આ હનુમાનજીએ ભગવાન માટે કરેલી સેવા છે. તો એ જેને કહેવાય કે નિષ્કામ કર્મયોગ કહેવાય. એ પછી આપણે આ રામાયણનું એક ઉદાહરણ બીજું પણ લઈએ કે વિભીષણજી છે. વિભીષણ એટલે રાવણના ભાઈ. તો રાવણના જે ભાઈ જે છે એ પણ જેને કહેવાય કે એ ભક્ત હતા ભગવાનના, અને એ સમજતા હતા કે ભાઈ મારો જે ભાઈ છે એ ખોટું કરી રહ્યો છે, અને છેલ્લે ભગવાનના ચરણોમાં જઈ અને કહેવાય ને કે ભાઈ ભગવાનને રામ ભગવાનની સાથે થઈ જાય છે. અને એ પછી યુદ્ધ જ્યારે જીત્યા ભગવાન અને લંકાનું રાજ્ય પછી વિભીષણને આપે છે. તો હવે જેને કહેવાય કે હવે રાવણના રાજ્યમાં જ હતા, એમના પોતાના ભાઈ હતા, અને જેને કહેવાય કે રાવણ આસુરી વૃત્તિના હતા, પણ એમના ભાઈ જે છે વિભીષણ એ ભગવાનના શરણે જાય છે. અને આ જેને કહેવાય કે નિષ્કામ કર્મયોગ દ્વારા ભગવાન પછી એમને રાજ્ય સોંપે છે લંકાનું, અને એ પછી ભગવાન અયોધ્યા તરફ આવે છે. તો આ રીતે આપણે જેને કહેવાય કે 2 ઉદાહરણ આપણે લઈએ તો આ નિષ્કામ કર્મયોગના ઉદાહરણ છે. તો હવે ભગવાન જે છે હવે સમજાવે છે. તો અહીંયા અર્જુનજી છે ભગવાનને કહી રહ્યા છે કે ભાઈ હવે મને છે ને તમે એક જ વસ્તુ કહી દો કે મારે શું કરવાનું છે. તદ એકમ વદ. ભગવાન કહે છે કે મારે કયા રસ્તે જવું. તો અધ્યાય 2 અને 3 વચ્ચેનું અનુસંધાન જે છે તો એમાં એક 2.49 શ્લોક હતો કે ભાઈ દુરેણ યવરમ કર્મ બુદ્ધિ યોગાત ધનંજય બુદ્ધૌ શરણમ અન્વિચ્છ કૃપણાહ ફલ હેતવઃ.
તો આ બુદ્ધિયોગ દ્વારા તમામ ઘૃણાસ્પદ પ્રવૃત્તિઓથી દૂર રહેવું. એટલે આ અર્જુનજી વિચારે છે કે ભાઈ બુદ્ધિ એટલે હોશિયારી. એટલે હવે એમની બુદ્ધિ પ્રમાણે એમ ભગવાનને કહી રહ્યા છે કે ભાઈ આ જે મહાવિનાશ થશે અને એ મહાવિનાશ થવાને કારણે જેને કહેવાય કે મારી બુદ્ધિ તો કહી રહી છે કે ભાઈ આ યુદ્ધનો ત્યાગ કરવો જોઈએ. તો અને આ બુદ્ધિનો એટલે કે ઘૃણાસ્પદ પ્રવૃત્તિઓ ટાળવી જોઈએ. એટલે તો આ યુદ્ધને પણ એ ઘૃણાસ્પદ પ્રવૃત્તિ કે છે. પણ હવે અહીંયા તો ભગવાન ઈચ્છતા હતા કે ભાઈ યુદ્ધ થાય, કેમ કે આતતાઈઓને સબક શીખવાડવાનો હતો. કૌરવો જે છે એ આતતાઈઓ હતા અને એ જો સમાજમાં વ્યવસ્થિત રીતે સારા લોકોને જીવવું હોય અને આવનારી પેઢીઓ પણ અનુકરણ કરે એટલા માટે ભગવાને કૌરવોને સબક શીખવાડવાનો હતો અહીંયા. એટલા માટે જેને કહેવાય કે હિંસાને અહીંયા માન્ય નથી રાખી ભગવાને, કરુણાને, અર્જુનની કરુણાને માન્ય નથી રાખી ભગવાને અહીંયા. તો અહીંયા ભગવાન વિનંતી કરી રહ્યા છે અર્જુનજીને કે ભાઈ તું લડ. તો ભગવાને એ આ 2.49 માં ભગવાને કીધું તું, હે ધનંજય, ભક્તિમય સેવા દ્વારા બધા જ નિંદ્ય કર્મથી દૂર રહી એવા ભાવથી ભગવાનને શરણાગત થા. જે લોકો પોતાના કર્મ ફળ ભોગવવાની ઈચ્છા રાખે છે તે કૃપણ છે. હવે અહીંયા અર્જુનજી જે છે એ બુદ્ધિ યોગ દ્વારા એ સમજે છે કે ભાઈ આ જે નિંદ્ય પ્રવૃત્તિ એટલે કે આ ઘૃણાસ્પદ યુદ્ધ જે છે એ મારે ટાળવું જોઈએ. અને એ ચતુરાઈ પૂર્વક એ જેને કહેવાય ને કે યુદ્ધ ટાળવા માટે કહી રહ્યા હતા ભગવાનને. એટલે ભગવાને અહીંયા જેને કહેવાય કે કીધું કે ભાઈ નહીં, તારે કર્મ તો કરવું જ પડશે. કર્મ અને એ પણ હવે કેવું ભગવાન સમજાવશે કે ત્યાગ એટલે કે જ્ઞાન અને કર્મ એ અસંગત છે. તો અર્જુનના અનુસાર ત્યાગ અને કર્મ એ અસંગત છે કે ભાઈ વિરુદ્ધાભાસ, કે ભાઈ આ મારે યુદ્ધ ન કરવું જોઈએ અને ભગવાન યુદ્ધ ઈચ્છી રહ્યા છે. એટલા માટે હવે જેને કહેવાય કે આગળ હવે અર્જુનજી શું કહે છે ભગવાનને એ કહીએ આપણે જોઈએ. તો અર્જુન ઉવાચ, અર્જુને કહ્યું, હે જનાર્દન, હે કેશવ, જો તમે બુદ્ધિને સકામ કર્મ કરતા શ્રેષ્ઠ માનતા હો તો પછી તમે મને આ ઘોર યુદ્ધ કરવા માટે શા માટે પ્રેરી રહ્યા છો? તો હવે જો આ શ્લોકમાં છે ને એક અર્જુન અને જે ભગવાન જે છે એમની એક સંબંધની નિખાલસતા આપણે અહીંયા જોવાની છે કે અર્જુનજીએ પ્રશ્ન પૂછે અને ભગવાન પાછા શાંતિથી જવાબ પણ આપે અને પ્રેમ અને શાંતિથી તો ખરું પણ પ્રેમથી જવાબ આપે છે. ભગવાન એમ નથી કહેતા કે ભાઈ બસ મેં કીધું એટલે તારે કરવાનું જ છે. અહીંયા એવો સંબંધ નથી. ભગવાન શાંતિથી સમજાવે છે અર્જુનજીને કે ભાઈ ભગવાન પાછું ક્લિયરલી સમજાવે છે કે તારે આ કરવું જોઈએ, સ્ટેપ બાય સ્ટેપ સમજાવે છે. તો 2.49 માં કીધું કે ભાઈ કર્મના ફળ ભોગવવાની ઈચ્છા રાખે છે તે કૃપણ છે. અહીંયા ભગવાને પહેલા પણ અર્જુનજીને કહેલું કે તું પરિણામની ચિંતા નહીં કર, પણ તું એ મારા પર છોડી દે, તું ખાલી કર્મ કર. ભગવાન ઉભો થા અને યુદ્ધ કર. તો આપણે પાછું અર્જુનજી પકડી લે છે કે ભાઈ મારી બુદ્ધિ કે છે કે યુદ્ધનું પરિણામ તો બહુ ભયાનક આવવાનું છે. એટલે જો ઘોર શબ્દ અહીંયા યુઝ કરે છે કે ભાઈ ઘોર યુદ્ધ કરવા માટે શા માટે પ્રેરી રહ્યા છો? તો ઘોર શબ્દનો યુઝ કરે છે. તો આ ન લડવાના કારણો હતા આપણા કે ભાઈ કરુણા, પાપ, આનંદ નથી, અનિશ્ચિતતા અને કૌટુંબિક પરંપરાઓ. તો એ બધા કેવા એમની ભૌતિક ઈચ્છાઓ હતી કે ભાઈ મારા ભાઈ પાંડવો નહીં હોય તો હું આનંદ કેવી રીતે કરીશ, અને આ બધું પાપ અને પુણ્યનો વિચાર પણ જે બધા આવે છે કે ભાઈ મને નરકનો રસ્તો મળશે, અને જેને કહેવાય ને કે એટલે આ રીતે એમની શરીરની ઈચ્છાઓ, ભૌતિક ઈચ્છાઓ માટે થઈ અને લડવાની ના પાડતા હતા. તો ભગવાન અર્જુનજી પછી જો સંબોધન ભાઈ કેશવ કરીને કહે છે. કેશવ કેમ કીધા છે ભગવાનને? હરે કૃષ્ણ. કેશવ કેમ કીધા છે ભગવાનને? યસ અજય પ્રભુ. યસ, ખૂબ સરસ. પણ અહીંયા અર્જુનજી કેશવ કરીને એટલા માટે અહીંયા સંબોધન કરી રહ્યા છે ભગવાનને કે શંકાઓ હંમેશા રાક્ષસ જેવી હોય છે, અસુર જેવી હોય છે. કેમ કે એકવાર જો શંકા આપણા જેને કહેવાય ને કે માઇન્ડમાં આવી જાય તો આપણે એ પછી જેને કહેવાય કે આપણે કોઈ વ્યક્તિને પણ આપણે એ શંકાની દ્રષ્ટિએ જ જોતા હોય છે. એટલે શંકા જે છે એ આસુરી, રાક્ષસી છે. એટલે
જેને કહેવાય કે ભગવાનને સંબોધન કરીને એ રીતે કહે છે કે ભાઈ આ અસુરો જેવી જે શંકાઓ મારા માઇન્ડમાં પ્રગટ થઈ છે એનું નિવારણ કરો, એટલે કેશવ તરીકે ભગવાનને સંબોધન કરે છે. તો આ રીતે આપણે અહીંયા સમજવાનું છે કે અર્જુન ઘણીવાર મધુસૂદન પણ કહે છે. તો મધુસૂદન પણ જેને કહેવાય કે મધુ નામના રાક્ષસને માર્યો હતો, અને આ જે શંકાઓ જે છે એ અસુર જેવી હોય છે, એટલા માટે ભગવાને જેને અર્જુનજીએ ભગવાનને આ રીતે સંબોધન કર્યા છે. અને સાથે સાથે ભગવાને પણ અર્જુનજીનું મોરલ હાઈ કરવા માટે જેને કહેવાય ને કે એમને પણ એ રીતે એવા સંબોધન કર્યા છે કે ડે બાય ડે એમનું મોરલ હાઈ થતું જાય અને આમાં મૂંઝવણમાંથી બહાર આવતા જાય. બીજા શ્લોકમાં ભગવાન કહે છે, અર્જુનજી કહે છે, આપના દ્વિઅર્થી ઉપદેશોથી મારી મતિ મૂંઝાઈ ગઈ છે, તેથી કૃપા કરીને મને નિશ્ચયપૂર્વક જણાવો કે આમાંથી મારે માટે સૌથી હિતાવહ શું છે. હવે અહીંયા છે ને એક જો હવે પાછું તદ એકમ વદ નિશ્ચિત્ય, મને કોઈ પણ એક વસ્તુ કહો. અને હવે આજે ભગવાને તો બધું સ્પષ્ટ કીધું છે, પણ એ પોતે મૂંઝાયેલા છે એટલે એમને બધું દ્વિઅર્થી લાગી રહ્યું છે અહીંયા. અને બીજું પણ એક છે કે ભાઈ આ એક શ્લોકમાંથી આપણે એ વસ્તુ એક બોધપાઠ લેવાનો છે કે અર્જુનજી જ્યારે પણ ભગવાન સાથે વાત કરે છે ત્યારે જો હિતાવહ શબ્દ, પછી કૃપા કરીને મને કહો, એવા શબ્દોનો જેને કહેવાય ને કલ્યાણકારી, એવું એ પણ કલ્યાણકારી શબ્દ પણ યુઝ કર્યો છે. ક્યાંય પણ એવો શબ્દો યુઝ નથી કર્યા કે ભાઈ નફો, નુકસાન, ખોટ, લાભ, એની કોઈ વાત જ નથી. મારા માટે હિતકારી હોય, મારા માટે કલ્યાણકારી હોય, મારા માટે જેને કહેવાય કે હિતકારી હોય, હિતાવહ હોય, એવું મને તમે કહો. આપણે હંમેશા મનુષ્યો છે ને હંમેશા ક્યાંય પણ કોઈ પણ ફિલ્ડમાં આપણો હંમેશા સ્વાર્થ જોતા હોઈએ છીએ કે ભાઈ હું આ કામ કરીશ તો આમાં મને કેટલું મળશે, આમાં કેટલો નફો છે, કે આમાં કેટલું મારું નુકસાન થશે, તો એ પહેલા વિચાર કરીએ છીએ. પણ અહીંયા અર્જુનજી જે છે ભગવાન સાથે એટલી કૃતજ્ઞતા, જો સંબંધમાં નિખાલસતા જુઓ કે અર્જુનની એક ક્વોલિટી છે. આપણે ધીરે ધીરે આ એક એક શ્લોકોમાં આવી રીતે આપણે સમજવાનું છે. આ અર્જુન અને ભગવાનની જે ક્વોલિટી છે એને આપણે અપનાવવાની છે. તો આ ભગવાનને હવે કહી રહ્યા છે કે ભાઈ હવે તમે મને એક જ વસ્તુ કહો. તો હવે ભગવાન જે છે 3 થી 9 શ્લોકમાં નિષ્કામ કર્મયોગ માટે સમજાવે છે. નિષ્કામ કર્મયોગ આપણે સમજ્યા કે ભાઈ કોઈ ફળની ઈચ્છા રાખ્યા વગર જે આપણે કર્મ કરીએ એને નિષ્કામ કર્મ કહેવાય. તો ભગવાન કેવી રીતે ત્યાગ કેળવવો જોઈએ, અને કર્મનો ત્યાગ નથી કરવાનો, કર્મ તો કરવાનું જ ભગવાને કીધું, પણ ત્યાગ દ્વારા કર્મ, એટલે કે ત્યાગ કોનો કરવાનો છે, કર્મના ફળનો ત્યાગ કરવાનો છે. અને એના દ્વારા આપણે કર્મયોગ કેવી રીતે કરવો જોઈએ એ ભગવાન આપણને હવે 3 થી 9 શ્લોકમાં સમજાવશું. તો ત્રીજો જે શ્લોક છે એમાં ભગવાન કહે છે, હે નિષ્પાપ અર્જુન, મેં પૂર્વે સ્પષ્ટતા કરેલી જ છે કે આત્મ સાક્ષાત્કાર પામવાનો પ્રયત્ન કરનારા મનુષ્યોના 2 વર્ગો હોય છે. કેટલાક જ્ઞાનયોગ દ્વારા આને સમજવાનું વલણ ધરાવે છે અને બીજા કેટલાક ભક્તિયોગ દ્વારા સમજે છે. જેને કહેવાય કે આ ખૂબ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે ભગવાને કીધું કે મેં પહેલા સ્પષ્ટતા કરેલી છે કે ભાઈ કેવા મનુષ્ય હોય અને જ્ઞાન યોગ. હવે જો આપણે જ્ઞાન યોગ દ્વારા આપણે ભગવાનને પામવા હોય તો આપણે જ્ઞાન યોગ પણ જેને કહેવાય કે અઘરો છે, કેમ કે જ્ઞાન યોગમાં આપણે એટલું વાંચવું પડે, એનું મનન કરવું પડે. એ મનન કરીને પણ પછી આપણે જેને કહેવાય ને કે એ જ્ઞાન યોગ આપણે આટલું એવો એ પહેલા જે સતયુગ અને એ જે ટાઈમ હતો વૈદિક કાળ, એમાં એવો જેને કહેવાય કે વાતાવરણ શુદ્ધ હતું, એ પવિત્રતા હતી, પ્યોરિટી હતી, અને એ રીતે પછી બધા એ રીતે જ્ઞાન યોગ લઈ અને જઈ શકતા હતા. પણ કળિયુગમાં આપણે આ જ્ઞાન યોગ જે છે એ આપણા માટે થોડોક અઘરો છે. તો જેને કહેવાય ને કે એવા મનુષ્યો છે કે ભાઈ અને આ ભક્તિ યોગ જે આપણે ભગવાને સમજાવ્યો, ભક્તિ યોગ જે છે આપણા માટે ખૂબ સરળ છે. તો ભગવાન અહીંયા કહી રહ્યા છે કે જે મનુષ્યોના 2 વર્ગ હોય છે કે પ્રયત્ન કરનારા મનુષ્યોમાં એક જ્ઞાન યોગ દ્વારા મને સમજવાનું વલણ ધરાવે છે અને બીજા ભક્તિ યોગ દ્વારા. તો ભક્તિ યોગમાં આપણે 9ધા ભક્તિના પ્રકાર જોયા હતા. હરે કૃષ્ણ, કયા કયા હતા 9ધા ભક્તિ? ભગવાને 9ધા ભક્તિના પ્રકાર
હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હેન્ડ રેઝ કરજો. નવધા ભક્તિના યસ વિલાસ પ્રભુ. હરે કૃષ્ણ માતાજી. જી હરે કૃષ્ણ. નવધા ભક્તિમાં શરૂ થાય એટલે સ્મરણમ થી હા બરાબર છે. અર્ચનમ વંદનમ પાદ સેવનમ દાસ્યમ સાખ્ય નહીં. યસ. અને પહેલું પગથિયું કયું છે એનું? પહેલું તો શ્રવણમ આવે ને. શ્રવણમ કીર્તનમ સ્મરણમ. હા યસ. તો અર્ચનમ મુખ્ય વંદનમ હા અર્ચનમ વંદનમ દાસ્યમ આત્મનિવેદનમ. બરાબર છે. યસ. Yes. ખૂબ સરસ. તો મુખ્ય પગથિયું જે છે એ શ્રવણમ છે. નવધા ભક્તિનું જે મુખ્ય પગથિયું છે એ શ્રવણમ છે. અને આપણે જે અત્યારે ચર્ચા કરી રહ્યા છીએ એ આપણે શું કરી રહ્યા છીએ? શ્રવણમ દ્વારા ભગવાનનું જે જ્ઞાન લઈ રહ્યા છીએ. એટલે આપણે ભક્તિ યોગના આ નવધા ભક્તિ જે છે એના 9 પ્રકાર છે અને એના દ્વારા આપણે જ્ઞાન લઈ રહ્યા છીએ. તો ભક્તિ યોગ ભગવાને સમજાવ્યો આપણને ખૂબ સરળ, જેને કહેવાય કે આપણે મહામંત્રના જાપ કરવાના છે, ભગવદ્ ગીતા વાંચવાની છે, ભાગવતમનું પઠન કરવાનું છે, ભગવાનને ભોગ લગાવી અને એના પ્રસાદનું આપણે ભોજન કરવાનું છે. તો આ બધા ભગવાનની નવધા ભક્તિમાં કોઈ પણ એક પ્રકારે આપણે ભગવાનને પામવાના છે. તો આ રીતે ભગવાન અહીંયા કહી રહ્યા છે કે ભાઈ 2 વર્ગ જે છે એ તો અર્જુનજી પહેલા આપણને અષ્ટાંગ યોગ પણ ભગવાને કીધું, પણ ભગવાનને અર્જુને શું કીધું કે ભાઈ આ અષ્ટાંગ યોગ તો બહુ અઘરો છે, મન બહુ ચંચળ છે, મનને વશ કરવું અઘરું છે. હજી હું કદાચ વાયુને હું વશ કરી નાખું, પણ આજને કહેવાય કે મનને વશ કરવું બહુ અઘરું છે. એટલે આ જ્ઞાન યોગ જે છે આપણા માટે જેને કહેવાય કે હજી થોડોક અઘરો છે અહીંયા આપણા કળિયુગમાં. તો આપણે જેને કહેવાય કે ભગવાનને એકચ્યુઅલી ભક્ત બહુ વાલા હોય છે અને ભક્ત માટે દોડીને આવે છે ભગવાન. અને ભગવાનને અચ્યુત કીધા હતા અર્જુને, એના માટે આપણે બીજા અધ્યાયમાં જોયું હતું. તો આપણને ભક્તિ યોગમાં જો આપણે આગળ વધીશું તો ભગવાનને વાલા થઈ શકીશું. તો આપણે આ રીતે ભક્તિ યોગ અપનાવવાનું છે. ગમે તેટલું જ્ઞાન લઈ લઈશું, પરંતુ આપણે ગમે તેટલું જ્ઞાન લઈને પછી ભગવદ્ ગીતાના શ્લોકો આપણે મોઢે કડકડાટ પણ બોલીશું, પણ જો ભગવાનની ભક્તિમાં જો નહીં પરોવાઈએ તો એ જેને કહેવાય કે જ્ઞાન પણ વ્યર્થ છે. તો ભક્તિ યોગ દ્વારા જ આપણે જેને કહેવાય કેટલો સરળ રસ્તો આપણને ભગવાને બતાવી દીધો છે કે બસ આપણે ખાલી ભગવાનને સમય આપવાનો છે. તો આ આપણે ખૂબ સમજવાની જરૂર છે. તો ભગવાન અહીંયા પોતે કહી રહ્યા છે કે 2 વર્ગ છે, કે એક જ્ઞાન યોગ દ્વારા મને સમજવાની કોશિશ કરે છે ને બીજા ભક્તિ યોગ દ્વારા. તો હવે ભગવાન કે છે ન તો કર્મથી વિમુખ થઈને કોઈ કર્મ ફળથી છુટકારો પામી શકે છે અને ન કેવળ સંન્યાસથી સિદ્ધિ પ્રાપ્ત કરી શકાય છે. તો કર્મથી વિમુખ થવું એટલે આપણે જીવનના નિર્વાહ માટે થઈને પણ કર્મ તો કરવું જ પડે છે ને. કોઈ કર્મ ફળથી છુટકારો પામી શકે છે અને ન કેવળ સંન્યાસથી સિદ્ધિ પ્રાપ્ત કરી છે. હવે આ સંન્યાસ માટે તો ભગવાને અર્જુનજીએ જણાવ્યું કે ભાઈ મારે યુદ્ધ નથી લડવું, હું જંગલમાં જઈ એકાંતવાસ ભોગવીશ, વ્રત તપ કરીશ અને એ પછી જેને કહેવાય કે હું ભિક્ષા માંગીને પણ હું મારો નિર્વાહ કરી લઈશ, પણ મારે યુદ્ધ નથી લડવું. ત્યારે પણ ભગવાને સમજાવેલું કે ભાઈ તું ત્યાં જઈને પણ એ કરીશ ને તો પણ મન એવું છે ને, મન તો તારી સાથે જ આવશે. મન જે છે કે એમાંથી પણ તું જેવા કહેવાય કે ત્યાં પણ તું સારી રીતે રહી શકીશ નહીં. એટલે તારે કર્મ તો કરવું જ પડશે. એટલે કર્મથી વિમુખ થવાનું નથી. ભગવાને અર્જુનજીને પણ ભાગવા નથી દીધા. ભગવાનને જેને જે કહેવાય ને કે બધી ટાઈમે એમને ભગવાને કીધું છે કે ભાઈ ઉઠ ઉભો થા અને લડ, ઉઠ ઉભો થા અને લડ. તો આ રીતે આપણે પણ જેને કહેવાય કે કર્મ તો કરતા જ રહેવાનું છે. તો અહીંયા ભગવાને કીધું કે ન કેવળ સંન્યાસથી પણ સિદ્ધિ પ્રાપ્ત કરી શકે છે. જ્યાં સુધી હૃદય અને મન જ્યાં સુધી જો સ્વચ્છ નહીં થાય અને નિર્મળ નહીં થાય ત્યાં સુધી આપણે સંન્યાસ પણ ન લઈ શકીએ. કેમ કે મન જે છે બહુ ચંચળ છે, ઉચ્છંખલ છે. અને જેને કહેવાય ને કે મન કેવું કૂદકા મારતું હોય, એટલે આપણે સંન્યાસ આપણને કોઈ હવે આ કોરોના કાળમાં તો આપણે જોયું કે જેને કહેવાય કે જેને કોરોના થયેલો અને 15-15, 20-20 દિવસ એક રૂમમાં ભરાઈ રહેવાનું આવ્યું તો બી લોકો ડિપ્રેશનમાં આવી ગયેલા હતા. તો આપણે જેને કહેવાય કે એ સંન્યાસની ભગવાન અહીંયા
પોતે કહી રહ્યા છે કે ન સંન્યાસથી સિદ્ધિ પ્રાપ્ત કરી શકાય છે. આપણને 4 રૂમના બારણામાં બંધ કરી અને રૂમમાં પૂરી દે અને આપણને કહે કે ભાઈ અહીંયા તારે ભગવાનનું ખાલી મહામંત્રના જાપ કરવાના છે, તો એ આપણે કરી શકવાના છીએ? નથી કરી શકવાના. તો અહીંયા ભગવાન કહે છે કે ખાલી સંન્યાસથી પણ સિદ્ધિ પ્રાપ્ત કરી શકાય, ન કેવળ સંન્યાસથી સિદ્ધિ પ્રાપ્ત કરી શકાય છે. એટલે આપણે કર્મ તો આપણને જે પણ ભગવાને ડ્યુટીમાં મૂક્યા છે એ ડ્યુટીમાં રહી અને આપણે ભગવાનના કર્મ કરવાના, ભગવાનની પ્રસન્નતા અર્થે કર્મ કરવાના છે અને ભગવાનને સેન્ટરમાં રાખીને કર્મ કરવાના છે. તો જેને કહેવાય કે હવે 5મા શ્લોકમાં ભગવાન કહે છે પ્રત્યેક વ્યક્તિને પ્રકૃતિથી અર્જિત ગુણોના અનુસાર વિવશ થઈને કર્મ કરવું પડે છે. અંત કોઈ પણ મનુષ્ય એક ક્ષણ માટે પણ કર્મ કર્યા વિના રહી શકતો નથી. તો હવે આ જે પ્રકૃતિથી અર્જિત ગુણો એ આપણે ખાસ સમજવાનું છે અહીંયા, કે પ્રકૃતિના ગુણો અનુસાર, એટલે કે આપણે પ્રકૃતિના ગુણો જોયા હતા કે સત્વગુણ, રજોગુણ, તમોગુણ, એ તો એ 3 ગુણોથી આપણે પ્રકૃતિથી બદ્ધ, પ્રકૃતિ 3 ગુણોથી બદ્ધ થયેલી છે. એટલે પ્રકૃતિ 3 ગુણોથી વ્યક્ત થાય છે અને આ પ્રકૃતિ પ્રમાણે આપણી જેવી પ્રકૃતિ હોય એ પ્રમાણે આપણે કર્મ કરતા હોઈએ છીએ. તો આપણે કેવી રીતે કે ભાઈ આપણે જો બધાના સ્વભાવ અલગ અલગ હોય છે, બધાના એટીટ્યુડ અલગ અલગ હોય છે, બધાનો વ્યવહાર અલગ અલગ હોય છે. તો આ કેમ હોય છે? કેમ કે જે બી મનુષ્ય જે છે એ બધા પોતપોતાના આ ગુણો અનુસાર કર્મ કરતા હોય છે. તો અને આ જે છે ભગવાને 14.14મા અધ્યાયના 5મા શ્લોકમાં કીધું તું સત્વ રજસ તમૈતિ ગુણા પ્રકૃતિ સંભવા નિબધ્નંતિ મહાબાહો દેહે દેહિનમ અવ્યયમ. તો આ ભૌતિક પ્રકૃતિ 3 ગુણોથી યુક્ત છે. તે છે સત્વ, રજો અને તમો ગુણ. અને હે મહાબાહો અર્જુન, જ્યારે શાશ્વત જીવ પ્રકૃતિના સંસર્ગમાં આવે છે ત્યારે તે આ ગુણોથી બંધાઈ જાય છે. તો આ ખૂબ મહત્વનો પોઈન્ટ છે કે પ્રકૃતિથી અર્જિત ગુણો અનુસાર વિવશ થઈને કર્મ કરવું પડે છે. તો હવે આપણે એક સિમ્પલ એક્ઝામ્પલ સમજીએ કે ભાઈ મારા જે ગુણો છે એ પ્રમાણે મારે કર્મ કરવાના છે. તો આપણે શું કરવાનું છે કે ભાઈ આપણી પ્રકૃતિ પ્રમાણે આપણે આપણા કર્મ ચોઈસ કરવાના હોય છે. તો અત્યારે તો કેવું થઈ ગયું છે, આપણે જેને કહેવાય ને કોપી કેટ, કે ભાઈ જે હવે સામેવાળો વ્યક્તિ જેને કહેવાય કે એ ફિલ્ડમાં ગયો, એને બહુ સક્સેસ મળી એટલે આપણને એમ થઈ જાય કે ભાઈ ચલો હવે આપણે પણ ત્યાં જવું જોઈએ. એ ડિગ્રી લઈ અને એ ભણ્યો અને એને સક્સેસ મળી એટલે પછી આ શ્લોક જે છે ને એ યંગ જનરેશન માટે કહી શકાય એવો શ્લોક છે. પણ આપણે શું કરીએ કે ભાઈ ગાડરિયા પ્રવાહમાં આવી અને પછી એની પાછળ આપણે ભાગતા હોઈએ છીએ. તો ભાઈ ઓલો આ ફિલ્ડમાં ગયો, એને સક્સેસ મળી એટલે મારે પણ હવે પાછળ એ પ્રમાણે કરવું પડે. પણ આપણી હોશિયારી, આપણી કેપેબિલિટી, આપણી ટેન્ડન્સી, આપણી બોડીની ટેન્ડન્સી શું છે એ આપણે જાણ્યા વગર, આપણે જેને કહેવાય કે આપણને કયા સબ્જેક્ટમાં ઇન્ટરેસ્ટ છે એ બધું જાણ્યા વગર, જેને કહેવાય કે આપણે ગાડરિયા પ્રવાહની જેમ આપણે ખેંચાતા હોઈએ છીએ, તો એ ન કરવું જોઈએ. તો આપણે આપણા સ્વભાવ અનુસાર કર્મ કરવા જોઈએ. તો આપણે એકચ્યુઅલી છે ને કોપી બહુ કરીએ છીએ. તો આ શ્લોક જે છે એ આ ખાસ યંગ જનરેશન માટે છે. તો જેને કહેવાય કે આ પોતાનો સ્વભાવ અને એ પ્રમાણે જો આ યંગ જનરેશન એ પોતાની લાઈફ માટે આ બધી જેને કહેવાય ને કે લાઈફ ચૂઝ કરે તો એ ખૂબ આગળ વધે. પણ ગાડરિયા પ્રવાહમાં આ રીતે ખેંચાતા હોય છે. તો પોતાની પ્રકૃતિ પ્રમાણે, પોતાના સ્વભાવ પ્રમાણે, પોતાની કેપેબિલિટી, પોતાના જેને કહેવાય કે સ્પેશિયાલિટી પ્રમાણે આપણે કર્મ કરવા જોઈએ. અહીંયા ભગવાન એવું કહી રહ્યા છે. તો કોઈ પણ મનુષ્ય એક ક્ષણ માટે પણ કર્મ કર્યા વિના રહી શકતો નથી. કેમ કે આત્માનો સ્વભાવ જે છે એ સક્રિય રહેવાનો છે અને આપણે કર્મ કરતા જ રહેવાનું છે, આપણે છૂટવાનું નથી. તો અહીંયા ભગવાને અર્જુનજીને પણ ભાગવા નથી દીધા. ભગવાને કીધું છે કે ભાઈ તું બેડ એક્ઝામ્પલ બનીશ, તને તું કાયર કહેશે લોકો અને તારે આવું ઉદાહરણ રૂપ બનવાનું નથી, બેડ એક્ઝામ્પલ નથી બનવાનું. ભગવાને કીધું છે કે જો તું બેડ એક્ઝામ્પલ બનીશ તો આવનારી પેઢીઓ પણ તારું અનુકરણ કરશે કે ભાઈ કામ નથી થતું, ચલો છોડો ગરબા ને ચલો હરિદ્વાર. તો આ રીતે ભગવાન એ અર્જુનને જેને કહેવાય ને કે ભાગવા નથી દીધા ક્યારે પણ. તો
આપણા જીવનના નિર્વાહ માટે થઈને પણ આપણે કર્મ તો કરવા જ પડે છે. જીવન જરૂરિયાતો માટે આપણે ઉદ્યમ તો કરવો જ પડે છે, તો એ કરવાનું છે. કળિયુગમાં આપણને શું ન જોઈએ, આપણી જીવન જરૂરિયાતો માટે આપણને બધું જ જોઈતું હોય, એ જરૂરિયાત માટે જે જોઈએ એના માટે આપણે કર્મ કરતા રહેવાનું છે. પણ પછી જેને કહેવાય કે અમર્યાદિત ઈચ્છાઓ, અને એ પછી જેને કહેવાય કે એના માટેની પછીની જે દોડ હોય છે, વધારે ને વધારે સુખ આવે એટલે પછી આપણને ધીરે ને ધીરે વધારે ને વધારે સુખો ભોગવવાની ઈચ્છાઓ થાય, અને એ જે ભૌતિક ઈચ્છાઓ જે છે અને પછી સકામ કર્મોમાં આપણે લપેટાઈએ, અને એ જેને કહેવાય ને કે આપણું લાઈફસ્ટાઈલનું ધોરણ એ કેટલું ઊંચું આવી ગયું છે ને, પછી એ મેન્ટેન કરવા માટે થઈ અને આપણે જેને કહેવાય કે એ દોડ જે લગાવીએ છીએ અને પછી એમાં આવી અને આપણે ખરા ખોટા કામો કરીએ છીએ, અને એમાં એ પછી આપણને બંધનો લાગે છે, કર્મના બંધનો ઉત્પન્ન થાય છે. તો આપણે એ નથી કરવાનું હોતું. આપણે જે શ્વાસ લઈએ છીએ, કાર્બન ડાયોક્સાઇડ છોડીએ છીએ, બહાર કાઢીએ છીએ, એ પણ એક કર્મ જ છે, તો જે શરીર દ્વારા થતું હોય છે. તો આ રીતે ભગવાન અહીંયા કહે છે કે ભાઈ કર્મ કર્યા વિના રહી શકતા નથી, તો આપણે આપણા સ્વભાવ અનુસાર કર્મ કરવા જોઈએ. હવે ભગવાન કહે છે કે કર્મેન્દ્રિયાણી સંયમ્ય ય આસ્તે મનસા સ્મરણ ઇન્દ્રિયાર્થાન વિમૂઢાત્મા મિથ્યાચારસ ઉચ્યતે. જે કામેન્દ્રિયને વશમાં કરે છે, પરંતુ જેનું મન ઇન્દ્રિય વિષયોનું ચિંતન કર્યા કરે છે, તે નિશ્ચિત રૂપથી સ્વયંને છેતરે છે અને મિથ્યાચારી કહેવાય છે. તો ભગવાનને આવા મિથ્યાચારી એટલે કે ઢોંગી લોકો ગમતા નથી. હવે ભગવાનને અર્જુને પહેલા પણ કહી દીધું કે ભાઈ તું સંન્યાસ લઈશ અને એકાંતવાસ ભોગવીશ, ભિક્ષા લઈને ખાઈ લઈશ, તે છતાં પણ તારું મન તો તારી સાથે જ આવશે, ત્યાં પણ તું સુખ ચેનથી રહી શકીશ નહીં. તો જેને કહેવાય ને કે આવા ધુતારા ગમતા નથી. આપણે આ સાધુનો ફોટો લેવલ 1 માં પણ જોયેલો હતો. તો આપણે કર્મેન્દ્રિયો એટલે આપણું જેને કહેવાય કે આપણી આંખ, કાન, નાક અને જેને કહેવાય ને કે ગુદા અને જનનેન્દ્રિય, જેના દ્વારા આપણે હાથ પગ જેના દ્વારા આપણે કામ કરતા હોઈએ છીએ. તો ભગવાન શું કહે છે કે સ્વયં એ આપણે પોતાને તો છેતરીએ જ છે, પણ સાથે ભગવાનને પણ છેતરીએ છીએ એવું કરીને. તો જેને કહેવાય ને કે ભાઈ આપણે સંન્યાસ, આવા ધુતારાઓ કેવા હોય કે ભાઈ સંન્યાસ લઈ લીધો એટલે આ જેને કહેવાય ને કે આવો ધાર્મિકતાનો ખોટો દંભ કરવો, એ પણ જેને કહેવાય કે એ અવગુણ છે. તો આ રીતે ભગવાનને જેને કહેવાય કે મિથ્યાચારી એટલે કે ઢોંગી લોકો ગમતા નથી. કે આપણે જેને કહેવાય કે ભાઈ હું બહુ ધાર્મિક છું, હું બહુ ભક્તિભાવ વાળી છું, અને પછી આપણે જેને કહેવાય કે ધાર્મિકતાનો ખોટો ઢોંગ કરી અને એની પાછળ આપણે બીજા જેને કહેવાય કે પાછળ એવા કામો કરતા હોઈએ, તો એ યોગ્ય નથી. તો આ ભગવાન આ શ્લોકમાં આ રીતે કહી રહ્યા છીએ. તો આપણે એ ખૂબ સમજવાનું છે. આજનો જે અધ્યાય છે એ ખૂબ સરસ સમજવા માટેનો છે. તો એમાં જેને કહેવાય કે આ શ્લોકમાં ભગવાન કહે છે, બીજી તરફ જો કોઈ નિષ્ઠાવાન વ્યક્તિ આપણા મનના દ્વારા કામેન્દ્રિયને વશમાં કરવાનો પ્રયત્ન કરે છે અને વિના કોઈ આસક્તિથી કર્મયોગ પ્રારંભ કરે છે, તો તે અતિ ઉત્કૃષ્ટ છે. હવે ભગવાને આપણને બે વસ્તુ સમજાવી કે ભાઈ કર્મ તો કરવું જ પડશે, અને એટલે કે કન્ટિન્યુઅસ આપણે કર્મ કરતા જ રહેવાનું છે. બીજી વસ્તુ આપણને એ સમજાવી કે આપણે આપણા સ્વભાવ એટલે કે પ્રકૃતિ પ્રમાણે આપણે મુજબ કર્મ કરતા રહેવાનું છે. તો ભગવાન કહે છે કે જો નિષ્ઠાવાન મનુષ્ય વ્યક્તિ મને કર્મેન્દ્રિયો દ્વારા વશમાં કરવાનો પ્રયત્ન કરે છે, અને આ કર્મેન્દ્રિયો જે ઇન્દ્રિયો જે છે એ ક્યારે વશમાં રહેશે? જ્યારે આપણે ભગવાનમાં મન એકાગ્ર કરીશું, ભગવાનના કામોમાં, ભગવાનની પ્રસન્નતા, ભક્તિ યોગમાં જો આપણે આગળ આવીશું, તો આ જે આપણી ઇન્દ્રિયો જે છે એ કંટ્રોલમાં રહેશે. નહીં તો કોઈ કૃત્રિમ રીતે આપણે જો કરવાનો ટ્રાય કરીશું તો એ થવાનું નથી. અને જેટલી આપણે જેને કહેવાય ને આપણે સ્પ્રિંગ હોય અને સ્પ્રિંગને જેટલી વધારે દબાવીએ એટલી જેને કહેવાય કે એકદમ જેને કહેવાય કે હાઈ ફોર્સથી ઉપર આવે. તો એ રીતે આપણી ઇન્દ્રિયો પણ આ રીતે કામ કરતી હોય છે કે જેને જેટલી દબાવવાની કોશિશ કરો એટલી જેને કહેવાય ને કે ઉપર હાઈ સ્પીડથી આવે. તો આપણે આ જો ભગવાનમાં મન એકાગ્ર કરીશું, ભગવાનના મંત્ર જાપ કરવાના, એ પછી ભગવદ્ ગીતા વાંચવાની, ભગવદ્ ગીતાનું જ્ઞાન લેવાનું, એને આત્મસાત કરીને આપણા જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરવાનો, તો જો આ બધું કરીશું તો આપણી ઇન્દ્રિયો કંટ્રોલમાં રહેશે આપોઆપ. અને આપણે ભક્તિ યોગમાં જો ઉપર આવીશું તો આ જેને કહેવાય ને ભૌતિક જગતના જે આનંદ સુખ છે એ આપણને તુચ્છ લાગવા લાગશે.
તો આ રીતે ભગવાનને જેને કહેવાય ને ઢોંગી ગમતા નથી, પણ અહીંયા ભગવાન શું કહી રહ્યા છે કે ભાઈ નિષ્ઠાવાન વ્યક્તિ મનના દ્વારા કર્મેન્દ્રિયને વશમાં કરવાનો પ્રયત્ન કરે છે. તો અહીંયા તો પ્રભુપાદે ખાસ લખે છે કે ભાઈ જેને કહેવાય ને કે ઓલા ઢોંગી દુતારા કરતા તો જે કહેવાય કે ભાઈ રોડ સાફ કરવા વાળો જે કર્મી હોય એના કરતા ફાર બેટર છે, એવું અહીંયા પ્રભુપાદે ભગવદ્ ગીતામાં આ ભાવાર્થમાં લખ્યું છે. આ અધ્યાયના ભાવાર્થમાં પ્રભુપાદે ખૂબ સરસ સમજાવ્યું છે કે આવા ઢોંગી દુતારા કરતા તો જેને કહેવાય કે સડક સાફ કરવા વાળો કર્મી જે હોય ને એ પણ કહેવાય કે ફાર બેટર છે. તો આવો ધાર્મિકતાનો જે દંભ કરવો ન જોઈએ, અને કેને કહેવાય ને કે ભાઈ અબુધ ઓલી ભોળી જનતાને છેતરવા માટે દેખાવ પૂરતી આધ્યાત્મિકતાનો દેખાવ કરે, વેશ ધારણ કરે, અને એના કરતા પછી આ આજીવિકા રડવા માટે સડકની સફાઈ કરનારો જેને કહેવાય કે નિષ્ઠાવાન કામદાર પણ જેને કહેવાય કે ક્યાંય વધારે સારો છે, એવું પ્રભુવાદે ખૂબ સરસ ભાવાર્થમાં સમજાવ્યું છે. તો આપણે આ નિષ્ઠા અને આપણે જો નવધા ભક્તિ સેવા ભક્તિના આપણે એ 9 પણ પગથિયા જોયા હતા. હરે કૃષ્ણ સેવા ભક્તિના પગથિયા કે આપણે કૃષ્ણ પ્રેમ લાસ્ટ હાઈ મોસ્ટ આવે. એમાં કયા હતા? પહેલા તો શ્રદ્ધા થોડીક આપણામાં ડેવલપ થાય તો એ પછી આપણે જેને કહેવાય કે ભક્તોનો સંગ કરીએ, સાધુ સંગ કરીએ, અને સાધુ સંગ દ્વારા આપણને જેને કહેવાય કે આપણને થોડું જ્ઞાન આવતું જાય, અને ભક્તોનો સંગ કરીએ એટલે આપણને એ પછી આપણે ભજન ક્રિયા એટલે કે ભાઈ આપણે અત્યારે જે કરી રહ્યા છીએ કે ભાઈ જ્ઞાન લેવાની પ્રક્રિયા, એ પછી આપણને ધીરે ધીરે સમજાય, થોડું જ્ઞાન આવે કે ભાઈ ના આપણે ભગવદ્ ગીતા જાણીએ એટલે પછી આપણામાં ધીરે ધીરે નિષ્ઠા આવતી જાય. એ નિષ્ઠા આવે પછી ધીરે ધીરે આપણામાં સ્થિરતા આવે એટલે આસક્તિ આવે. આસક્તિ એટલે ભગવાનના કામમાં થોડી આપણી આસક્તિ વધતી જાય, અને એ પછી આપણને ભગવાનના કામોમાં ભગવાન સાથેના સંબંધમાં આપણને ભાવ આવતો જાય, અને એ ભાવ પછી જે હાઈએસ્ટ મોસ્ટ જે ઉપર છે એ કૃષ્ણ પ્રેમ. તો આ રીતે સેવાના 9 પ્રકાર પણ આપણે લેવલ 1 માં ખૂબ સરસ રીતે સમજાવે છે. તો પહેલો છે શ્રદ્ધા, સાધુ સંગ, ભજન ક્રિયા, એ પછી નિષ્ઠા, સ્થિરતા, આસક્તિ, ભાવ, અને પછી છેલ્લે પ્રેમ. તો આ રીતે ભગવાન કે છે કે પ્રારંભ કરે છે જો કર્મયોગનો આસક્તિ અને વિના કોઈ આસક્તિ કર્મયોગનો પ્રારંભ કરે છે તો તે અતિ ઉત્કૃષ્ટ છે. તો ભગવાનને આવા મનુષ્યો બહુ પ્રિય હોય છે. આ બાજુમાં જેને કહેવાય કે આપણે એક આ ફોટો જોયેલો, આપણે કયા રાજા છે? હરે કૃષ્ણ, કોઈને ખ્યાલ છે નામ? પ્રતાપરુદ્ર રાજા. યસ, પ્રતાપરુદ્ર રાજા. અને આ શેનું દ્રશ્ય છે? હરે કૃષ્ણ. રથયાત્રાનું ચિત્ર છે. આ ઓડિશાના રાજા છે પ્રતાપરુદ્ર. અત્યારે પણ જેને કહેવાય કે આ પ્રથા હજી પણ ચાલુ છે કે થોડી ફોર્માલિટી થતી હોય છે, અને જયારે પણ રથયાત્રા નીકળે ત્યારે આ જેને કહેવાય કે હજી પણ એમના એ જ આ રાજાઓના જે વંશજો જે છે એ હજી પણ આ ફોર્માલિટી થાય છે, ત્યારે પણ થાય છે. 8મા શ્લોકમાં ભગવાન કે છે આપણું નિયત કર્મ કરો, કારણ કે કર્મ ન કરવા કરતા કર્મ કરવું શ્રેષ્ઠ છે. કર્મ વગર તો શરીર નિર્વાહ પણ નથી થઈ શકતું. તો આપણે જોયું કે ભાઈ ભગવાન પણ નહોતા ઈચ્છતા કે ભાઈ અર્જુનજી જે છે આવો ઢોંગી બને. હરે કૃષ્ણ, પ્લીઝ મ્યુટ કરજો. અર્જુનજી ભગવાન પણ નહોતા ઈચ્છતા કે ભાઈ અર્જુન જે છે એ પણ આવો ઢોંગી બને. ભાઈ એમની જેને કહેવાય ને કે ભાઈ શરીરની ઈચ્છાઓ, ભૌતિક ઈચ્છાઓ માટે થઈને લડવાની ના પાડતા હતા, અને ભગવાન તો ઈચ્છતા હતા કે અર્જુન પોતાના ક્ષત્રિય ધર્મનું પાલન કરે, અને એ પ્રમાણે અર્જુન ગૃહસ્થ તો હતા પણ સાથે સેના નાયક પણ હતા. એટલે અને ક્ષત્રિય ધર્મનું પાલન કરવું એ ક્ષત્રિય માટે જેને કહેવાય ને કે આમ એક અભિમાન કહેવાતું. અને આવો યુદ્ધના અવસરો મળે એવું તો ભગવાન એમને કહી રહ્યા છે કે ભાઈ આ યુદ્ધનો અવસર મળવો એ પણ એક લાવો છે કે ભાઈ તારું શ્રેષ્ઠ ક્ષત્રિય ધર્મ પાળવાનો છે, સ્વધર્મનું તારે પાલન કરવાનું છે. તો અહીંયા પણ આપણા જીવનમાં પણ આપણે કર્મ કરતા રહેવાનું છે. કર્મ કરવું ભગવાને કીધું શ્રેષ્ઠ છે. આવું ઢોંગી ધુતારા બનવું એના કરતા કર્મ કરવું
શ્રેષ્ઠ છે, પણ કર્મ કેવા? ભગવાનને સેન્ટરમાં રાખીને આપણે કર્મ કરવાના છીએ, કેમ કે આપણે ભગવાનને પહોંચવાનું છે, ભગવાન પાસે પહોંચવાનું છે. કર્મ વગર શરીરનો નિર્વાહ પણ નથી થઈ શકતો. તો ભગવાને ખૂબ સરસ ભગવાને કીધું કે ભાઈ ભાગવાનું નથી. તો આપણે પણ જીવન જે ડ્યુટીમાં મૂક્યા છે ભગવાને, એ ડ્યુટીમાં રહી અને પછી કર્મ કરવાના છે. અને ભગવાનને સેન્ટરમાં રાખીને જો કર્મ કરીશું તો એ કર્મ પણ પછી આધ્યાત્મિક બની જશે, અને એ આપણે જેને કહેવાય કે કર્મ બંધનમાંથી ધીરે ધીરે આપણે છૂટતા જશું. 9મા શ્લોકમાં ભગવાન કહે છે કે યજ્ઞાર્થ કર્મણોન્યત્ર લોકોયમ કર્મ બંધન તદર્થ કર્મ કૌંતેય મુક્ત સંગ સમાચર. તો આ શ્રી વિષ્ણુને માટે યજ્ઞ રૂપે કર્મ કરવું જોઈએ, અન્યથા કર્મના દ્વારા આ ભૌતિક જગતમાં બંધન ઉત્પન્ન થાય છે. ભગવાને અહીંયા શું કહી દીધું? સ્ટેટમેન્ટ આપી દીધું કે આ ભૌતિક જગતમાં આપણે જે પણ કંઈ કર્મ કરીએ છીએ અને જે ભગવાનને સેન્ટરમાં રાખીને કર્મ કરીએ છીએ તો એ વિષ્ણુને માટે યજ્ઞ રૂપે કર્મ થયું કહેવાય. પણ અન્યથા બીજા જે પણ કર્મો કરીએ છીએ એમાં ભૌતિક જગતમાં બંધન ઉત્પન્ન થાય છે. અહીંયા ભગવાને ટોટલી જેને કહેવાય ને કે એકદમ સ્ટેટમેન્ટ આપી દીધું. અને હે કુંતી પુત્ર, એમની પ્રસન્નતા માટે આપણા નિયત કર્મ કરવું જોઈએ. આ રીતે તમે બંધનથી સદા મુક્ત રહેશો. તો આપણે આ કર્મો કેવી રીતે કરવાના છે? તો આપણે જેને કહેવાય કે ગૃહિણી હોય તો આપણે ભગવાન માટે ભોગ બનાવવાનો છે. ભોગ બનાવી અને ભગવાનને પ્રસાદ ધરાવવાનો છે. હવે જ્યારે ભોગ એટલે જ્યારે ભગવાનને ન ધરાવ્યો હોય ત્યાં સુધી એને ભોગ કહેવાય. એ પછી ભગવાનને ધરાવ્યા પછી જે ભગવાનનો સ્પિરિચ્યુઅલ પાવર આવી જાય એ પછી એ પ્રસાદ કહેવાય. તો આ રીતે જેને કહેવાય કે ભોગ બનાવી અને એના પ્રસાદને ગ્રહણ કરવાનો છે. આપણે જેને કહેવાય કે પતિ પત્ની હોય તો ભાઈ પતિ વિચારે કે ભાઈ મારી પત્ની છે એ પણ જેને કહેવાય કે ભગવાનની સેવિકા છે અને મારે એની કાળજી રાખવાની છે. તો આ રીતે આપણે એક વિચાર લાવી અને આપણે પછી જેને કહેવાય કે એનું મારે ધ્યાન રાખવાનું છે. અને આ મારે કુટુંબ જે છે એ પણ મારા બાળકો છે એ પણ ભગવાનના સંતાન છે અને મારે એમની સેવા કરવાની છે. તો એ રીતે આપણે એક ભગવાનને સેન્ટરમાં રાખવાના છે. એ પછી જેને કહેવાય કે પુરુષો હોય તો વિચારે કે ભાઈ જે પણ ધન સંપત્તિ મળે એનો અમુક ભાગ જે છે જીવન જરૂરિયાત માટે કાઢી અને બીજો ભગવાન માટે વપરાય. તો પ્રભુપાદ તો એકદમ જેને કહેવાય કે સ્પષ્ટ લખે છે કે 50% જે આપણી સંપત્તિ હોય, ધન જે આપણને મળતું હોય, આપણે ભગવાનની કૃપા દ્વારા જે પણ મળતું હોય તો એમાંથી 50% પાર્ટ જે છે ભગવાન માટે કાઢવું જોઈએ. તો એ પછી આપણે યજ્ઞ, દાન, તપ કરીએ, ભગવાનની પ્રસન્નતા અર્થે કરીએ. તો દાન જે છે કૃષ્ણ ભાવનામૃતના પ્રચાર કરતા હોય એવી સંસ્થાને આપીએ. તપ તો આપણે જે 11 જન્માષ્ટમીના વ્રત કરતા હોઈએ તો આપણે એમ વિચારવાનું કે ભાઈ આપણે ભગવાન સુધી પહોંચવાનું છે અને એના માટે થઈ અને મનની આંતરિક જેને કહેવાય કે પવિત્રતા માટે જરૂરી છે એના માટે કરીએ. તો એટલે ટૂંકમાં પોઈન્ટ છે કે ભાઈ ભગવાનને સેન્ટરમાં રાખીને કર્મ કરવાના છે. અને આ જે કર્મ જે છે, હરે કૃષ્ણ, આપણે ખાલી આપણી ઇન્દ્રિય તૃપ્તિ માટે જો કર્મ કરતા રહીશું તો એ જેને કહેવાય કે શરીરની ઈચ્છાઓ માટે થઈ અને જે આપણે કર્મ કરતા હોઈએ છીએ તો એક નથી કરવાના. તો આપણે એક જેને કહેવાય કે એક સિમ્પલ ઉદાહરણ લઈએ એના માટે કે આપણને વધારે હજી સારી રીતે આ શ્લોકને સમજવો જોઈએ. તો હવે જાણે કે એક આપણે સડક બની રહી છે, એક રોડ બની રહ્યો છે, એમાં મજદૂરો કામ કરતા હોય છે. તો હવે એ મજદૂરોને આપણે કામ કરે છે અને એમાં આપણે જેને કહેવાય ને કે ભાઈ મજદૂરને જઈને આપણે પૂછીએ છીએ કે ભાઈ તમે શું કરી રહ્યા છો? તો એમાં એક મજદૂર જે હોય છે એ કહે છે કે ભાઈ હું આ જેને કહેવાય ને કે ભાઈ આ રોડ બની રહ્યો છે એના માટે હું કામ કરી રહ્યો છું, કે મને કામ આપવામાં આવ્યું છે કે ભાઈ આ પથ્થરનો જે ઈંટ કે જે બી સામાન છે એને પથરા તોડી અને એનો ઢગલો કરવાનો છે, એટલા માટે હું આ કામ કરી રહ્યો છું અને એનું મને મહેનતાણું મળી રહ્યું છે. હવે બીજો જે છે તો એ મજદૂર જે છે એ એમ કહી રહ્યો છે કે ભાઈ
આ રોડ બની રહ્યો છે, હવે આ રોડ બની જશે પછી એટલું સારી વ્યવસ્થા થઈ જશે કે ભાઈ જે લોકો આવન જાવન કરે છે એને બહુ સારું પડશે, કે જેને કહેવાય કે જેનાથી તકલીફ નહીં પડે આવન જાવનમાં, કે ભાઈ માલ સામાનની વ્યવસ્થા કોઈ બધા લઈને જશે આવશે તો જેને કહેવાય કે લોકોની અવર જવરમાં બધાને તકલીફ નહીં પડે. અને આ જે હું આ રોડ બની રહ્યો છે એમાં હું આ જેને કહેવાય કે આ ભાગીદારી છે મારી, કે ભાઈ મારે હું આ કામ કરી રહ્યો છું. હવે ત્રીજા મજદૂરને જઈને આપણે પૂછીએ છીએ તો ત્રીજો મજદૂર એમ કે છે કે ભાઈ આ રોડ બની રહ્યો છે, હવે જો તમે સામે મંદિર દેખાય છે, તો હવે એ મંદિર જે છે એ દૂર તમને જે મંદિર દેખાઈ રહ્યો છે, તો આ રસ્તો જે બની જશે ને એ પછી જેને કહેવાય કે આ મંદિરમાં જે ભક્તો આવશે દર્શન માટે થઈ, અને એ ભક્તો દર્શન માટે આવશે તો એમને બહુ સારું પડશે, કે એમના માટે જે આવન જાવન જે છે, આ રોડ પહેલા કાચો હતો અને હવે જે આ રોડ પાક્કો બને છે અને એમાં જેને કહેવાય ને કે ભક્તોને બહુ જેને કહેવાય કે સરળતા થઈ જશે. એ પછી મંદિરની જે જરૂરિયાતો માટે થઈ અને જે સામાન આવે કે ભાઈ જે બી માલ સામાનની જેને કહેવાય કે હેરાફેરી થાય એમાં પ્રોબ્લેમ કાંઈ નહીં થાય, તો એ બહુ સારું પડશે. એ પછી જે કે મંદિરની આજુબાજુ જે કહેવાય કે દુકાનો થશે ભાઈ ભગવાન માટે થઈ અને જે વસ્તુઓ અને જે સેવા માટેની જે સામગ્રી હોય તો એ બધું જે મળતું થઈ જશે તો ભક્તો જરા વધારે આવવાના સ્ટાર્ટ થશે અને ભક્તોને બહુ સુલભતા પડશે આ રોડ થઈ જશે. તો હવે આપણે એક વિચારીએ કે ભાઈ ત્રણેય મજદૂરોને જેને કહેવાય કે મહેનતાણું તો એક જ મળવાનું હતું, બધા મજદૂરોને મહેનતાણું એક જ છે, પણ જેને કહેવાય કે એની પાછળની જે ભાવના જે છે એ કેવી બદલાઈ ગઈ. મહેનતાણું બધાને સરખું મળવાનું હતું, પણ એની પાછળનો જેને કહેવાય કે એની પાછળની શ્રદ્ધા, એટીટ્યુડ, લાગણી એટલે ભાવના એ ટોટલી ચેન્જ ત્રણેય મજદૂરોએ અલગ અલગ કહ્યું. તો હવે આ જે ત્રીજો મજદૂર જે છે કે જે ભગવાનમાં જેને કહેવાય કે ભગવાન માટે વિચારી અને આ રીતે કહ્યું તો એને કહેવાય કે ભાઈ આ જે છે નિષ્કામ કર્મ થયું કહેવાય. તો આપણે આ ભગવાન માટે ભગવાનને સેન્ટરમાં રાખીને જો આપણે આ રીતે વિષ્ણુને માટે યજ્ઞ રૂપે કર્મ કરવું જોઈએ ભગવાને કીધું છે. ને યજ્ઞ આપણને કયા આપ્યા છે? ચૈતન્ય મહાપ્રભુ આવી અને આપણને સંકીર્તનનો મહિમા આપીને ગયા. એ પછી આપણે ભગવાને તો પોતે ભક્તિયોગ આપ્યો, આટલો સરળ ભક્તિયોગ આપ્યો કે સવારે આપણે ભગવાનને સવારે ઉઠીને ભગવાનનું મોઢું જોઈએ, એ પછી ભગવાનને નાહી ધોઈ અને આપણે મંત્ર જાપ કરીએ, ભગવાનને સરસ શ્રૃંગાર કરીને ભોગ લગાવીને પછી જેને કહેવાય કે આપણે શ્રૃંગાર કરીને પછી એને નિરખવાનો બી કેટલો આનંદ આવે, કેટલું જેને કહેવાય ને ભગવાનનું જે પણ કર્મ કરીશું ને એમાં આનંદ જ આવવાનો છે આપણને. તો આપણે સેન્ટરમાં આવી રીતે ભગવાનને રાખવાના છે તો ઓલવેઝ આપણને આ કર્મના બંધનો નહીં લાગે. તો જેને આ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે એટલે ભગવાને આપણને 3 વસ્તુ સમજાવી કે ભગવાન એક તો પ્રસન્ન થાય, ભગવાનને સેન્ટરમાં રાખીને જો કર્મ કરીએ તો એક તો ભગવાન પ્રસન્ન થાય, બીજી વસ્તુ આપણા કર્મ આધ્યાત્મિક થઈ જાય અને આધ્યાત્મિક કર્મ થાય તો પછી એનું બંધન લાગતું નથી. તો આ રીતે જો આપણે કર્મ કરીશું તો એ આપણે કર્મના બંધનમાંથી આપણે છૂટતા જઈશું. તો આ રીતે આપણે વિચારી અને કર્મ કરવાના છે. તો આ ખૂબ જરૂરી છે કે આપણે ભગવાનને સેન્ટરમાં રાખીએ ને અને આપણે એક સ્લોગન યાદ રાખવાનું છે કે ભાઈ ઓલવેઝ રિમેમ્બર કૃષ્ણ, નેવર ફોરગેટ કૃષ્ણ. તો આ જે સ્લોગન છે એ જરૂરી છે અને આ યાદ આપણે રાખવાનું છે. તો ભગવાન અહીંયા કે છે આ યોગમાં જો સ્થિત થવું હોય તો આપણે કેવી રીતે થવું જોઈએ. તો હવે આ જેને કહેવાય કે પશુ જીવન એટલે કે કેવું કે ભાઈ ખાવું, પીવું, ઊંઘવું અને સ્વરક્ષણ અને મૈથુન. તો આ તો પશુઓ પણ કરતા હોય છે. હવે આપણને તો ભગવાને મનુષ્ય જીવન આપ્યું, બુદ્ધિ આપી અને શાસ્ત્રોનું જ્ઞાન આપ્યું. તો આપણે જેને કહેવાય કે આ સરસ ભગવદ ગીતાનું જ્ઞાન આપ્યું.
તો આપણે ભગવાનને સેન્ટરમાં રાખીને કર્મ કરવા જોઈએ. અને આજે કે આ કર્મકાંડોથી ઉપર આવી અને સકામ કર્મયોગ એટલે કે આ સ્વાર્થવાળી પ્રવૃત્તિઓ છોડી અને આપણે નિષ્કામ કર્મયોગમાં એટલે કે સાધના ભક્તિ, આપણે જે પણ આ ભક્તિ કરીએ છીએ, મહામંત્રના જાપ કરીએ, ભગવાનને ભોગ લગાવીએ, ભગવાનને શૃંગાર કરીએ, નવધા ભક્તિ દ્વારા આપણે જેને કહેવાય કે ભગવાનમાં મનને એકાગ્ર કરીએ તો એને સાધના ભક્તિ કહેવાય. તો આ નિષ્કામ કર્મ યોગ દ્વારા આપણે આવી રીતે ઉપર આવવું જોઈએ અને આપણે વ્યક્તિગત હિતની કોઈ ઈચ્છા ધરાવવી ન જોઈએ, ફળની ઈચ્છા ન રાખવી જોઈએ અને આપણે નિષ્કામ કર્મ આપણે કરવા જોઈએ. તો આ રીતે ભગવાનમાં જેમ જેમ આપણું મન એકાગ્ર થશે એમ એમ આપણે ભગવાનનો આપણો સંબંધ જે છે ભગવાન સાથેનો આપણો ગાઢ થતો જશે. તો આપણે આવી રીતે જો એક વિસ્તૃત યોગ સોપાન આપ્યું છે કે આપણે જો આ રીતે જઈશું નીચે આપણે તો આ રીતે આપણે જઈશું કે ભાઈ પહેલા કર્મકાંડ સકામ કર્મથી ઉપર આવીએ તો નિષ્કામ કર્મ, એ પછી આપણે જ્ઞાન લેવાની પ્રયત્ન કરીશું, એ પછી અષ્ટાંગ યોગ અને પછી ભક્તિ યોગ. તો આમાં બહુ ટાઈમ લાગે છે, એ જરા થોડું અઘરું છે કે જેને કહેવાય ને કે ભાઈ આપણે આ રીતે જઈશું તો એમાં બહુ ટાઈમ લાગે. એ પછી છે આ પ્રગતિશીલ યોગ કે ભાઈ આમાં થોડી પ્રગતિ જેને કહેવાય કે થોડી જલ્દી થાય. પણ આપણે જો આ શુદ્ધ ભક્તોનો સંગ કરી, શુદ્ધ ભક્તોના આત્મસમર્પણ અને સંગઠન એટલે કે શુદ્ધ ભક્તોનો સંગ કરી અને એ પછી આપણે ભક્તોનો સંગ કરી અને સાધના ભક્તિમાં આવી જઈએ અને ભક્તિમાં પરોવાઈ જઈએ અને પછી આપણને તરત જ ભાવ ભક્તિ અને ભક્તિ એટલે ભગવાનનો પ્રેમ જે કહેવાય કે કૃષ્ણ પ્રેમ એમાં આપણે આવવું જોઈએ. તો આપણે જેને કહેવાય ને કે શીઘ્ર પ્રગતિ કરવી હોય તો આપણે આ રીતે સાધુ સંગ કરવો જોઈએ અને ભગવાનના ભક્તો અને ઓલવેઝ ભગવાનની જે કૃપા હોય છે ને એ ભક્તો દ્વારા ખાસ આવતી હોય છે આપણા ઉપર. તો આપણે જેને કહેવાય કે ભાઈ આપણામાં થોડી શ્રદ્ધા હતી અને તમે લોકોએ જે રજીસ્ટ્રેશન કરાવ્યું અને એ પછી તમને થોડો જેને કહેવાય કે શ્રદ્ધા વધી એટલે આપણે એ પછી તમે લેવલ 2 માં આવ્યા, લેવલ 2 માં આવી અને પછી આપણે ભક્તિ યોગ જેને કહેવાય કે ભક્તોના સંઘમાં આવ્યા અને ભક્તોના સંઘમાં આવી અને એમાં આપણને નિષ્ઠા સ્થિરતા વધતી ગઈ અને આપણને ભગવદ ગીતા જાણવાની ઈચ્છા થઈ, વધારે ને વધારે જાણવાની ઈચ્છા થઈ. તો આપણને આસક્તિ આવી અને આસક્તિ પછી જેને કહેવાય કે આપણામાં ભાવ, હવે ભગવાનમાં ભાવ આવવા લાગ્યો કે નહીં ભગવાન કોણ છે આપણને આપણે જાણ્યા. તો આ રીતે આપણને જેને કહેવાય કે આ એક યોગનું સોપાન જો સર કરવું હોય તો આ રીતે આપણે સાધુ સંગ જે કહેવાય કે ખૂબ જરૂરી છે. તો હવે જે ભગવાન જે 10 થી 16 શ્લોકમાં ભગવાન કર્મકાંડથી કર્મયોગ સુધી આપણે કેવી રીતે જવું, એટલે કર્મકાંડ એટલે કે આપણી જે જીવન આપણી એક્ટિવિટી આપણે જે અત્યારે જ્યાં રહી રહ્યા છીએ અને ભૌતિક જગતમાં રહી અને આપણી જે એક્ટિવિટી જે રોજિંદી એક્ટિવિટીમાંથી આપણે કર્મયોગ સુધી કેવી રીતે જવું, નિષ્કામ કર્મયોગ સુધી કેવી રીતે જવું એ આપણને ભગવાન સમજાવશે. તો નિષ્કામ કર્મ યોગ ન કરી શકે તો તેમના માટે ભગવાન જે છે કૃષ્ણ યોગની સીડીનું વર્ણન સૌથી નીચલા પગથિયાથી કરે છે અને ધીમે ધીમે ઊંચે તરફ આગળ વધે છે. હરે કૃષ્ણ. પ્લીઝ મ્યુટ રાખજો, કોઈના ત્યાંથી અવાજ આવી રહ્યો છે. તો ભક્તિની પ્રાપ્તિ થવી બહુ જ જેને કહેવાય ને કે દુર્લભ છે. તો આ સાધના ભક્તિ આપણે કરવી જોઈએ. સાધના ભક્તિમાં જેને કહેવાય ને કે આપણે જોયું કે આ બધા સાધના ભક્તિ જ્યારે આપણે કરતા થઈશું કે ભાઈ મંગલા આરતી કરીએ, મંત્ર જાપ કરીએ, ભગવદ ગીતા વાંચીએ, ભાગવતમનું પઠન કરીએ, ભક્તિ સેવા કરીએ અને એને આ બધાને સાધના ભક્તિ કહેવાય. તો આ જેમ જેમ રોજ કરતા જઈએ તેમ તેમ આપણે ભાવ ભક્તિમાં આવતા જઈએ અને ભગવાન પ્રત્યે જો આપણને ભાવ જાગે અને ભગવાન સાથેનો આપણો સંબંધ ગાઢ થતો જાય તો છેલ્લે પ્રેમ આવે અને ભગવાન પ્રેમ છે ને એ જલ્દી વેચતા નથી કોઈની સાથે. એટલે આપણે અનન્ય ભક્તિમાં પરોવવાનું છે. 10મા શ્લોકમાં ભગવાન કહે છે સૃષ્ટિના આરંભે સમસ્ત પ્રાણીઓના સ્વામીએ વિષ્ણુ માટેના યજ્ઞ સહિત મનુષ્યોનો તથા દેવોના વંશનું સર્જન કર્યું
અને તેમને આશીર્વચન કયા કે તમે આ યજ્ઞથી સુખી રહો, કારણ કે એ કરવાથી તમને સુખપૂર્વક રહેવા અને મુક્તિ પામવા માટે સર્વ ઈચ્છિત વસ્તુઓ પ્રાપ્ત થઈ શકશે. હવે અહીંયા ભગવાન જો અહીંયા સૃષ્ટિના પ્રારંભે એટલે કે જ્યારે સૃષ્ટિનું સર્જન થયું, હવે સર્વે પ્રાણીઓના પ્રજાપતિ કોણ છે? ભગવાન છે, ભગવાન વિષ્ણુ એટલે કે ભગવાન કૃષ્ણ. તો ભગવાન કૃષ્ણે જ્યારે સૃષ્ટિનું સર્જન કર્યું અને પેલા બ્રહ્મા અને ઉત્પન્ન કર્યા પોતાની નાભી કમળમાંથી, એ પછી 4 કુમારોને સર્જન કર્યું, પણ 4 કુમારોએ પણ સૃષ્ટિના સર્જન માટે ના કહી દીધી. તો એ પછી ધીરે ધીરે આગળ જેને કહેવાય ને કે સૃષ્ટિનું સર્જન બ્રહ્મા દ્વારા પછી થતું રહ્યું. ભગવાને જ્યારે જરૂર પડી ત્યારે મહત તત્વ દ્વારા મનુષ્યો અને દેવોના વંશનું સર્જન કર્યું. અને આ દેવોના આ જે બધા વંશજો એટલે કે આ પરંપરામાં જે પણ આવતા હોય એ બધાને પછી આ જ્ઞાન આપ્યું કે આ યજ્ઞ દ્વારા તમે સુખી રહો, કારણ કે કરવાથી તમને સુખપૂર્વક રહેવા અને મુક્તિ પામવા માટે સર્વ ઈચ્છિત વસ્તુઓ પ્રાપ્ત થઈ શકશે. તો સૌથી પહેલા જ્ઞાન બ્રહ્માજીને ભગવાને આપ્યું એમના હૃદય દ્વારા, અને બ્રહ્માજીએ તપ ધ્યાન કર્યું અને પછી સૃષ્ટિના સર્જન માટે એ તૈયાર થયા. અને સૃષ્ટિના સર્જન એ પછી ધીરે ધીરે આખી ભાગવતમાં ખૂબ સરસ વર્ણન છે. તો ભગવાને જ્યારે આ દેવો અને આ ભૌતિક જગતનું જ્યારે સર્જન કર્યું ત્યારે જેને કહેવાય કે આ આશીર્વચન ભગવાને કયા અને આ યજ્ઞ કરવા માટે કહ્યું. તો યજ્ઞો કયા કરવાના હતા કે આપણે સતયુગમાં જોયું હતું કે ભાઈ ભગવાનને પામવા માટે સતયુગમાં ધ્યાન અને તપનો કોન્સેપ્ટ હતો. એ પછી આવે છે કે ત્રેતા યુગમાં યજ્ઞનો કોન્સેપ્ટ હતો. એ પછી જેને કહેવાય દ્વાપર યુગમાં મંદિર અને પૂજા વિગ્રહ પૂજાનો કોન્સેપ્ટ આવ્યો ભગવાનને પામવા માટેનો. અને હવે કળિયુગમાં જે છે એ મહાપ્રભુ ચૈતન્ય મહાપ્રભુ આવ્યા અને સંકીર્તનનો મહિમા લઈ આવ્યા અને ભક્ત અવતાર રૂપે આવ્યા. તો આ યજ્ઞનો જે કોન્સેપ્ટ છે, યજ્ઞ એટલે કે ભગવાન વિષ્ણુ ખુદ પોતે ભગવાન જે છે એ ભગવાન વિષ્ણુ યજ્ઞ અથવા તો યજ્ઞ કર્મ એ ભગવાન પોતે જ છે. તો આપણે યજ્ઞ કર્મમાં કયા આવે કે ભાઈ આપણે જે મહામંત્રના જપ કરીએ, ભગવાનના જે પણ યજ્ઞ દાન તપ કરીએ તો એ યજ્ઞ કહેવાય. અને ભગવાને કીધું શું કીધું કે આ યજ્ઞ કરશો તો સુખપૂર્વક રહેવા અને મુક્તિ પામવા માટે જે સર્વ ઈચ્છિત વસ્તુઓ પ્રાપ્ત થઈ શકશે. તો આ યજ્ઞો દ્વારા ઈચ્છિત વસ્તુઓ પ્રાપ્ત થઈ શકશે એવું ભગવાને સૃષ્ટિના પ્રારંભથી સમજાવેલું છે. તો ભગવાને જ્યારે પણ આ ભગવાને જ બનાવેલી પ્રથા છે. હરે કૃષ્ણ. પ્લીઝ મ્યુટ કરજો, કોઈના ત્યાંથી ખૂબ અવાજ આવી રહ્યો છે. રાગીની માતાજી પ્લીઝ મ્યુટ કરજો, કેમ કે હું આ મ્યુટ ઓલ ને મ્યુટ અનમ્યુટ ને બધું કરવા જઈશ ને તો પછી આપણો ટાઈમ બહુ વેસ્ટ જશે. તો ભગવાને જ પ્રથા બનાવેલી છે. અને યજ્ઞનો અર્થ એટલે ભગવાન વિષ્ણુ અથવા તો યજ્ઞ કર્મો. તો ભગવાને આ પદ્ધતિ આપી કે યજ્ઞ કરવાથી ઈચ્છિત વસ્તુઓ પ્રાપ્ત થશે. હવે ઈચ્છિત વસ્તુઓ એટલે આપણી જે જીવન જરૂરિયાતની ચીજો હોય કે જેને કહેવાય કે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુઓ. તો આ આપણે એના એ શું હવે કે ભાઈ યજ્ઞો દ્વારા હવે ભગવાન કે છે પ્રસન્ન થઈને દેવો તમને પણ પ્રસન્ન કરશે અને એ રીતે માનવો તથા દેવો વચ્ચેના સહકારથી સૌનો અભ્યુદય થશે. તો હવે આ આપણે એક જાણવાનું છે કે જે દેવો જે છે એ ભગવાનના દિવ્ય દેહના વિભિન્ન અંગોમાં અસંખ્ય સહાયકો તરીકે દેવો સ્થિત છે. એટલે જેને કહેવાય ને કે આપણે કેવું કે ભાઈ ભગવાને દેવોને છે ને અલગ અલગ મિનિસ્ટ્રીઓ આપેલી છે. એટલા માટે જો હવે આ ભગવાન આપણે કહીએ છીએ કે ઈચ્છિત વસ્તુઓ પ્રાપ્ત કરી શકશે તો આપણે એના માટે આખું જેને કહેવાય કે મિકેનિઝમ સમજવાનું છે. કે તો ભગવાન જે છે એ દેવોને એક તો પોતે જેને કહેવાય કે રચના કરી, મનુષ્યો અને દેવોના અંશને પ્રગટ કર્યા. હવે આ ભગવાનના જે દેવતાઓ જે છે એ ભગવાનના સહાયકો છે, જેને કહેવાય ને મદદનીશ. આપણે કેવું કે ભાઈ વડાપ્રધાન હોય અને આપણા દેશના વડાપ્રધાને કેવી અલગ અલગ બધાને અલગ અલગ ખાતા મિનિસ્ટ્રીઓ આપેલી હોય અને એ મિનિસ્ટ્રીના પાછા અલગ અલગ જેને કહેવાય ને કે વડાઓ હોય કે ભાઈ હેલ્થ મિનિસ્ટ્રી હોય, શિક્ષણ ખાતું હોય, પછી ડિફેન્સ ખાતું હોય. તો એ રીતે આ દેવતાઓ પણ જે છે એને ભગવાને હાયર રિસ્પોન્સિબિલિટી આપી છે.
અને આ દેવતાઓ પણ જેને કહેવાય કે આ હાયર રિસ્પોન્સિબિલિટીને સાચવી અને ભગવાનની સેવા કરે છે. તો આ પણ એક ભગવાનની જેને કહેવાય ને કે આપણે કેવી વડાપ્રધાનની સરકાર છે અને આપણે પણ દેશના નિયમોનું પાલન કરીએ છીએ, તો એવી રીતે આ ભગવાનની પણ એક જેને કહેવાય ને કે એક જેને કહેવાય ને કે મિનિસ્ટ્રી અને ભગવાનની જે આ ભગવાનની આ સરકાર છે એને આપણે એના નિયમોને આપણે ફોલો કરવાના છે. તો આપણે અને આ દેવતાઓની ખુશી અને નાખુશી એ મનુષ્યો દ્વારા સંપન્ન કરાતા યજ્ઞ ઉપર અવલંબિત છે. તો આપણે ખાસ સમજવાનું છે કે આ જેને કહેવાય ને કે દેવતાઓ આપણી જરૂરિયાતો પૂરી કરે છે. તો એ કઈ આપણી જરૂરિયાતો પૂરી કરે છે કે જેવી રીતે સૂર્યપ્રકાશ છે, પછી જળ છે, પછી વરસાદ છે, પછી જેને કહેવાય ને કે પવન. હવે પવન ન હોય તો આપણે ઓક્સિજન વિના જીવી જ ન શકીએ. તો એ પછી અગ્નિ છે. તો આ બધી જે જરૂરિયાતો છે એ બધી દેવતાઓ પૂરી કરે છે આપણી. તો આમાંથી એક પણ વસ્તુ જે છે એ માનવ સમાજ દ્વારા ઉત્પન્ન થતી નથી. તો આ બધું શું છે? ભગવાનની માલિકીનું છે અને આપણે એમાં રહી રહ્યા છીએ અને આપણે એનો ઉપભોગ કરી રહ્યા છીએ. અને એ ઉપભોગ આપણે જે કરીએ છીએ એ ભગવાને હાયર રિસ્પોન્સિબિલિટી કોને આપી છે? દેવતાઓને. અને એ દેવતાઓ દ્વારા આપણને મળી રહી છે. તો આ દેવતાઓ છે એ બધું નિયંત્રણ કરી રહ્યા છે સૃષ્ટિનું. તો આપણે સમજવાનું છે કે આપણે બધા યજ્ઞો, આપણે જે પણ યજ્ઞો કરીએ છીએ એ આપણે દેવતાઓને પ્રસન્ન કરવા માટે કરીએ છીએ. તો પરંતુ અહીંયા આપણે એક વસ્તુ સમજવાની છે કે આપણે એક શ્લોક જોયો તો ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વ, જેને કહેવાય ને કે એક આપણે 5.29 પણ જે અલ્ટિમેટ યજ્ઞોના સ્વામી કોણ છે? તો એ ભગવાન છે. ભગવાન કૃષ્ણ એ યજ્ઞોના સ્વામી છે. દેવતાઓ જે છે એ ભગવાનના સહાયકો છે અને આ અલગ અલગ રિસ્પોન્સિબિલિટી જેને કહેવાય કે આ ભગવાનના તરફથી એ સંભાળી રહ્યા છે. પણ અલ્ટિમેટ યજ્ઞોના સ્વામી છે એ ભગવાન છે. તો આ આપણે સમજવાનું છે કે ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ સુહૃદમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિ મૂર્છતિ. તો ભગવાને પહેલા પણ કીધેલું કે સર્વ યજ્ઞોના સ્વામી કોણ છે? ભોક્તા કોણ છે? ભગવાન છે. તો આપણે આ જે આપણી જેને કહેવાય કે આ બધી આપણી જરૂરિયાતો જે છે, સૂર્યપ્રકાશ, જળની જરૂરિયાત, વરસાદની જરૂરિયાત, એ બધી દેવતાઓ દ્વારા પૂરી થતી હોય છે. એટલે અને આ દેવતાઓ દ્વારા આ જે કુદરતી પેદાશો જે છે, અન્ન છે, ધન ધાન્ય, ફળ ફ્રૂટ, એ બધું સૂર્યપ્રકાશ ન હોય, પાણી ન હોય તો એ બધું કેવી રીતે પાકે? ન પાકે. તો એની એ જરૂરિયાત માટે આ બધી જરૂરિયાતની પૂર્તિ કોણ કરે છે? ભગવાન કરે છે. તો આપણે જેમ કહેવાય કે સૂર્યપ્રકાશ એ પછી ચંદ્રનો જે પ્રકાશ છે એ વનસ્પતિઓમાં રસ અને સ્વાદ ભરતા હોય છે. તો આજે સૂર્યદેવ, ચંદ્રદેવ, તો એ બધા જે દેવતાઓ જે છે એ ભગવાનના દ્વારા ભગવાનના નિમેલા વહીવટ કરતા હોય છે. તો આપણે કુદરતી પેદાશોના પુરવઠામાં કશી અછત રહેતી નથી. જો આપણે દેવતાઓને, ભગવાનને પ્રસન્ન કરવા માટે થઈ અને આ જો યજ્ઞો કરીએ છીએ તો આ કુદરતી પેદાશોમાં અછત રહેતી નથી. તો આપણે આજકાલ જોઈ રહ્યા છીએ કે ભાઈ ગ્લોબલ વોર્મિંગ થઈ રહ્યું છે, દુષ્કાળ કોઈ જગ્યાએ અતિવૃષ્ટિ બધું થઈ રહ્યું છે. તો કેમ થઈ રહ્યું છે? કેમ કે આપણે શાસ્ત્રોના નિયમોનું પાલન કરતા નથી, યજ્ઞ નથી કરતા. તો આપણે કયો યજ્ઞ કરવાનો છે? હરે કૃષ્ણ. આપણે કયો યજ્ઞ કરવાનો છે? હરે કૃષ્ણ. જપ યજ્ઞ. ખૂબ સરસ. તો આપણે જપ કરવાના છે. યસ, ભગવાનના. યસ, ખૂબ સરસ. તો આપણે આવા યજ્ઞ દ્વારા આપણે દેવતાઓને પ્રસન્ન કરવાના છે. પણ દેવતાઓને, ભગવાન જે છે એ જો દેવતાઓને આપણે પ્રસન્ન કરીશું તો અલ્ટિમેટલી આપણે ભગવાનને જો પૂજીશું, આપણે પેલા લેવલ 1 માં પણ આપણે જોયું હતું કે ઝાડના મૂળમાં આપણે પાણી આપવાનું છે. તો ઝાડના મૂળમાં જો પાણી આપીશું, ભગવાનના જે દેહ છે, દિવ્ય દેહ છે, એના ભગવાનના અંગોના સહાયકો છે દેવતાઓ. તો આ રીતે આપણે સમજવાનું છે, આખું ચક્ર જે છે એ સમજવાનું છે કે ભગવાને એમના હૃદય દ્વારા બ્રહ્માજીને જ્ઞાન આપ્યું. બ્રહ્માજીએ જેને કહેવાય કે આ વેદો અને ઉપનિષદો અને પુરાણો અને એમના જેને કહેવાય ને કે
આખું જે પરંપરા દ્વારા આ વેદોનું આપણને જ્ઞાન મળ્યું છે, શાસ્ત્રોનું જ્ઞાન મળ્યું છે, અને એ પછી એ વેદોમાં જણાવ્યું છે, આપણી ફરજો જણાવેલી છે કે આપણે શું કરવું જોઈએ, આપણા ગુણો પ્રમાણે આપણે કામ કરવું જોઈએ, કર્મ કરવા જોઈએ. એ આપણે આગળ જાણ્યું કે આપણા પ્રકૃતિના ગુણ પ્રમાણે, આપણા સ્વભાવ પ્રમાણે આપણે કર્મ કરવા જોઈએ, અને આપણી ફરજો નિર્ધારિત થયેલી છે. એ ફરજો આપણે જો નિભાવીએ અને એ પછી યજ્ઞ કરીએ, આપણે કર્મ કરતા રહીને આપણી ડ્યુટીમાં રહી અને આપણે કર્મ કરવાના છીએ. અને આ ભગવાન યજ્ઞ કરીશું તો આ જે છે ને કે વરસાદ છે, યજ્ઞ કરવાથી વરસાદ આવે છે, અને વરસાદ થવાથી જેને કહેવાય કે અનાજ, ધન, ધાન્ય, ફળ, ફ્રૂટ જે પણ ભગવાને બનાવ્યું છે આપણા માટે, ભૌતિક સર્જનમાં જે પણ આપણી વ્યવસ્થા કરી છે આપણા માટે, એ અન્નની, તો એ અન્ન કેવી રીતે પાકે છે? વરસાદ દ્વારા પાકે છે. અને વરસાદ કેવી રીતે આવે છે? સૂર્યપ્રકાશ, અને જેને કહેવાય કે આ વરસાદનું નિયંત્રણ ભગવાન ઇન્દ્ર દ્વારા થતું હોય છે. અને અન્નનું પાલન પોષણ ને બધું કેવું? સૂર્યપ્રકાશ, જળ, અને જેને કહેવાય કે ચંદ્ર જે છે એ રસ ભરે છે વનસ્પતિઓમાં, અને ત્યારે વનસ્પતિમાં સ્વાદ ભરાય છે એ રસથી. તો એ પણ એક શ્લોક દ્વારા ભગવાને ખૂબ સરસ રીતે સમજાવેલું છે 15મા અધ્યાયમાં. આપણે ધીરે ધીરે એ પણ બધું જાણીશું. તો આ આખું જે મિકેનિઝમ છે એ આપણે જાણવાનું છે. અને એ વરસાદ દ્વારા અનાજ પાકે છે, અને અનાજ દ્વારા એ આપણે આ ભોજન બને, એ ભોજન દ્વારા આપણે શરીરનું પોષણ થતું હોય છે. તો એ શરીરનું પોષણ એટલે આ આખું જે ચક્ર છે, તો આપણે જો યજ્ઞ નહીં કરીએ તો, અને આપણે પ્રકૃતિના નિયમોનું, શાસ્ત્રોના નિયમોનું જો ઉલ્લંઘન કરીશું તો એ પછી આપણે એ અછતનો ભોગ બનવું પડે છે. તો આપણે આ યજ્ઞ કરવા ખૂબ જરૂરી છે, અને આ ભગવાને આ પદ્ધતિ બતાવેલી છે, અને આ વેદોમાં પણ કહેલું છે. અને ભગવાન, અને આ વેદોનું જ્ઞાન કોના દ્વારા આવેલું છે? ભગવાન દ્વારા. એટલે આ આખું જે ત્યાગનું જે ચક્ર જે છે, અને ત્યાગનું ચક્ર કેવી રીતે કે ભાઈ ત્યાગ કોનો કરવાનો છે? કર્મના ફળનો કરવાનો છે. હવે ભગવાન જે છે કે ભાઈ ત્યાગનો, કર્મના ફળનો ત્યાગ એટલે આપણે શું કે ભાઈ ભગવાન જે પણ આપણને ધન સંપત્તિ આપે, શું એ આપણે ના પાડવાની છે કે ભગવાન મને નહીં આપો? નહીં. ભગવાન એવું નથી કે આપણે ત્યાગ, ભગવાન જે પણ આપણે ભક્તિ કરતા હોય, હવે બટ નેચરલ છે કે આપણે કૃષ્ણની ભક્તિ કરતા હોઈએ એટલે આપણને જેને કહેવાય કે ભગવાન જે છે એવી અનુકૂળતા કરી દે કે ભાઈ સુખ આવે, ધન સંપત્તિ આવે, કે ભાઈ બહુ આર્થિક જરૂરિયાત માટે મહેનત ન કરવી પડે, અને આપણે ભગવાનની ભક્તિ સારી રીતે કરી શકીએ. તો એ એવી ભગવાન અનુકૂળતા કરીએ છીએ. આપણે આગલા શ્લોકમાં બધું સમજીશું, આગળ જેમ જેમ આગળ અધ્યાયો આવશે એમ સમજીશું. તો આ ખાસ સમજવાની જરૂર છે કે ભક્તિની અનુકૂળતા આવે અને પછી સુખ આવે, તો એનો જેને કહેવાય ને કે ધન આવે એનો ત્યાગ નથી કરવાનો. આપણે ના નથી પાડવાની કે ભગવાન મને નહીં આપતા, એનો સ્વીકાર તો કરવાનો છે, પણ એનો સ્વીકાર કરીને પછી એને ક્યાં યુઝ કરવાનું છે? તો ભગવાનના કામમાં, ભગવાનના કર્મ માટે, ભગવાન માટે, ભગવાનની પ્રસન્નતા અર્થે એ યુઝ થવું જોઈએ. અને પ્રભુપાદ એકદમ જેને કહેવાય ને કે બહુ એકદમ ચોખ્ખું લખે છે કે 50% જે આપણો જે ભાગ જે છે આપણા ધનનો, એ ભગવાનના કામ માટે યુઝ થવો જોઈએ. તો આ રીતે જે ચક્ર જે છે એ આપણે સમજવું જરૂરી છે કે આ યજ્ઞ દ્વારા વરસાદ આવે છે, અને વરસાદ દ્વારા અન્ન પાકે છે, ધન ધાન્ય ફળ ફ્રૂટ પાકે છે, અને એ પછી એમાંથી આપણા શરીરનું પોષણ થતું હોય છે. આપણે ભગવાનને ભોગ લગાવીને કેમ પ્રસાદ લેવાનો? તો આ સમજવાનું ખૂબ જરૂરી છે કે આપણે કેમ ભગવાનને ભોગ ધરાવવાનો, ભગવાનને ભોગ ધરાવીને જે પ્રસાદ બને એનું ભોજન કેમ કરવાનું. તો આ એક જે ચક્ર જે છે, મિકેનિઝમ છે, એ ભગવાને સમજાવેલું છે કે દેવો જે છે એ આપણી જરૂરિયાતો પૂરી કરતા હોય છે, પણ અલ્ટિમેટલી એન્જોયર કોણ છે? ભગવાન છે. તો આપણે ભગવાનને જો ઝાડના મૂળમાં જો પાણી આપીશું તો એ દેવો પણ પ્રસન્ન થવાના છે. ઓટોમેટિક એ દેવોની પૂજા કર્યા બરાબર જ થવાનું છે. કેમ કે દેવો જે છે એ ભગવાનના સહાયકો છે, ભગવાનના અંગો છે. તો આ રીતે આપણે સમજવાનું છે. તો આખું જે ચક્ર છે એ ખૂબ સારી રીતે સમજતા, આનાથી શું થાય છે કે યજ્ઞોની કામગીરી દ્વારા તમામ પ્રવૃત્તિઓ શુદ્ધ થઈ જાય છે. જેમ કે વેદોમાં કહેવામાં આવ્યું છે કે આહાર શુદ્ધો સત્વ શુદ્ધો ધ્રુવ સ્મૃતિ લબ્ધ સર્વ ગ્રંથિ નામ વિપ્રમોક્ષ. તો આ યજ્ઞ દ્વારા શું થાય છે કે આપણા જે
ખાવા લાયક યોગ્ય પદાર્થો છે એ પવિત્ર થઈ જાય છે. આપણે જ્યારે પ્રસાદ ધરાવીએ છીએ ભગવાનને ત્યારે સ્પિરિચ્યુઅલ પાવર આવે છે એમાં, અને પાવર આવે અને એ આપણે ખાઈએ છીએ તો વ્યક્તિનું અસ્તિત્વ શુદ્ધ થઈ જાય છે, આપણી ચેતના શુદ્ધ થાય છે, અને ચેતના શુદ્ધ થવાના લીધે આપણી સ્મૃતિમાં જે સૂક્ષ્મ પેશીઓ પવિત્ર બને છે. આધ્યાત્મિક પેશીઓ હજી કોઈ પણ એવું સંશોધન જેને કહેવાય ને કે સાયન્ટિસ્ટો એ કરી નથી શક્યા કે આ વસ્તુ થઈ રહી છે. તો એ આધ્યાત્મિક પેશીઓ જે છે એ આપણે ડેવલપ થાય છે, અને જ્યારે એ ડેવલપ થાય છે ત્યારે આપણી સ્મૃતિ પવિત્ર થાય છે, અને એ સ્મૃતિ પવિત્ર થાય ત્યારે વ્યક્તિ જે છે આપણે આધ્યાત્મિકતામાં ઉપર આવીએ છીએ અને વિચારી શકીએ છીએ. એટલે આ બધું શું છે, કૃષ્ણ ચેતના તરફ દોરી જાય છે આપણને, અને આ વર્તમાન સમાજની મોટી આવશ્યકતા છે. તો આ ચક્રને સમજવું ખૂબ જ જરૂરી છે કે આપણે કેમ ભગવાનને, જેને કહેવાય ને ઝાડના મૂળમાં, આપણે ઉદાહરણ જોયું હતું લેવલ 1 માં કે ભાઈ કેમ આપણે ઝાડના મૂળમાં પાણી આપવાનું, કેમ આપણે ભગવાન કૃષ્ણની પૂજા કરવાની, ભગવાન કૃષ્ણને કેમ ભોગ લગાવીને આપણે પ્રસાદ ગ્રહણ કરવાનું. તો આ આખું જે ચક્ર જે છે એ આપણે જો યજ્ઞ કરીશું તો વરસાદ આવશે. અને આ બધી જે હાયર રિસ્પોન્સિબિલિટી છે એ દેવતાઓને આપી છે ભગવાને, કે સૂર્યપ્રકાશ કોણ આપે છે, સૂર્યદેવ, ચંદ્રદેવ એમનું અજવાળું આપે છે ત્યારે આ વનસ્પતિઓમાં રસ ઉત્પન્ન થાય છે. એ પછી હવે આપે પવન, વરુણ દેવતા, તો એના દ્વારા આપણે જેને કહેવાય કે આ બધા વગર આપણે જીવિત ન શકીએ. તો આપણને આ ભૌતિક જગતમાં એક રહેવાની આપણને જગ્યા આપી છે ભગવાને, અને આપણને આ કાર્યક્ષેત્ર આપ્યું છે, અને કાર્યક્ષેત્ર આપણે ભગવાનને સેન્ટરમાં રાખીને આપણે કર્મ કરવાના છીએ. અને આ રીતે આપણે ખૂબ સરસ રીતે સમજવાનું છે. 10 વાગ્યા છે. આપણે આ પછીના જે બધા શ્લોક છે આપણે આવતીકાલે સમજીશું. તો આ ખૂબ જરૂરી હતું, એટલે આજે મેં થોડો 15 મિનિટ તમારો ટાઈમ વધારે લીધો. તો આ બધું જેને કહેવાય કે નિષ્કામ કર્મયોગ, ભગવાન માટે કર્મ કરવાના છે, ભગવાને સેન્ટરમાં રાખીને કર્મ કરવાના છે. અને આ રીતે જો કર્મ કરીશું તો આપણે અછતના ભોગ નહીં બનવું પડે. આ બધી જે કુદરતી પેદાશો જે છે દેવતાઓ આપે છે, અને એના દ્વારા દેવતાઓ આપણી જરૂરિયાતોને પૂરી કરે છે, અને એના વગર આપણે જો જીવિત ન શકીએ. પવન ન હોય, ઓક્સિજન ન હોય તો આપણે જીવી શકીએ? ઓક્સિજનની મહત્વ તો આ મહત્તા આપણે કોરોના કાળમાં સમજાઈ ગયું. કેવું એક બોટલના 50-50, 60-60 હજાર રૂપિયા જેને કહેવાય કે ભાવ બોલાતા હતા. કેવું એ વખતે કેવો માહોલ હતો, જેને કહેવાય કે હવે આ ભગવાન આપણને કોઈ દિવસ આપણી પાસે ભાડું માંગ્યું એનું કે ભાઈ તમે મારી પાસેથી ઓક્સિજન લો છો, તમે આ કોઈ દિવસ આપણી પાસે બિલ માંગ્યું? તો આ રીતે ભગવાનને આપણે જેને કહેવાય કે આ બધું ભગવાનની માલિકીનું છે, અને આપણે ઉપભોગ કરી રહ્યા છીએ આ બધી વસ્તુઓનો. તો આપણે ભગવાનને સેન્ટરમાં રાખીને આપણે કર્મ કરવા જોઈએ, અને આ રીતે આખા ચક્રને સમજીએ તો આપણને જેને કહેવાય કે ભગવાનને નહીં જાણીએ તો આપણું જીવન જે છે વ્યર્થ થશે. તો મનુષ્ય જીવન પળનો ઉપયોગ કરવાનો છે. તો આ રીતે અહીંયા અધ્યાયનો આપણે વિરામ લઈએ. તો આવતીકાલે આપણે ખૂબ સરસ રીતે પાછા બીજા જે શ્લોકો છે એ ખૂબ સરસ સમજીશું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. ભગવદ ગીતા કી જય. સદગુરુદેવ કી જય. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.